Radhe Meri Swamini, Main Radhe Ko Das, Radhe Meri Swamini, मैं राधे को दास जन्म जन्म मोहे दीजियो श्री वृंदावन वास श्री वृंदावन राधा तू बड़ भागिनी कौन तपस्या कीन तीनों लोक के नाथ है सो तेरो तेरो आधे हरि बोल जय राधा माधव कुंज बिहारी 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 गोपी जन वल्लभ गिरिवर धारी गोपी जन वल्लभ गिरिवर धारी यशोदानंदन ब्रज जन रंजन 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 यशोदानंद ब्रज जन रंजन यमुना तीर वन चारी यमुना तीर यमुना तीर वनचारी यमुना तीर वनचारी जय राधा माधव कुंज बिहारी जय राधा माधव कुंज बिहारी हरे कृष्णा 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 हरे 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 राम
Rama Rama Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Oh Hare Rama Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna. Krishna Krishna Hare Hare O Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Bause Hare Krishna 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 Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare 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 Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Bolo Hare Krishna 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 Hare Hare
Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Radha Govind, Radha Govind, Radha Govind, Radha. Radha Govind, Radha Govind, Radha Govind, Radha. Jagannath, Jagannath, Baladev Jay Subhadra. Jagannath, Jay Jagannath, Jagannath, Balabhadra Vira Subhadra. Raghupati Ram, Raja Ram, Patita Pavan Sita Ram. Raghupati Raghav, Raja Ram, Patita Pavan Sita Ram. Raja Ram, Raja Ram, Patit Pavan Sita Ram. Raja Ram, Ram, Patit Pavan Sita Ram. Bolo Raghupati Raghav Raja Ram, Patit Pavan Sita Ram. Raghupati Raghav Raja Ram, Patit Pavan Sita Ram. Sita Ram tamari jay jay ho, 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 Avadhesh tumari jay jay ho, Avadhesh tumari jay jay ho, Avadhesh tamari jay jay ho, Avadhesh tumari jay jay ho. Nitai ghor hari bol, hari bol, hari bol, hari bol. Nitai ghor hari bol, hari bol, hari bol, hari bol. Yug dharma hari naam sankirtan ke jay, ग्रंथ राज श्रीमद् भागवतम महापुराण की, गिरिराज धरण की। यम ब्रह्मा वरुणेन्द्र रुद्र मरुत स्तुवन्ति दिव्येस्तवे वेदे सांगपद क्रमोपनिषदे गायन्ति यं सामगा ध्यानावस्थित तद्गतेन मनसा पश्यन्ति यं योगिनो यस्यान्तं न विदुसुरासुरगणा देवाय तस्मै नमः।
वंशी विभूषितकरा नवनीरदाभा पीतांबर दरुणबिंबपल दरोष्ठा पूर्णेन्दुसुन्दरमुखा अरविन्दनेत्रा कृष्णात् परं किमपि तत्व अहं न जाने करारविन्दे नपदारविन्दम् मुखारविन्दे विनिवेशयन् वटस्य पत्र स्यपुटे शयानम् बालं मुकुन्दं मनसा स्मरामि श्रीकृष्ण गोविन्द हरे मुरारि हे नाथ नारायण वासुदेव जिहवे पिबत्स्वा अमृतमेत देव गोविंद दामो धर्मा नमो भगवते वासुदेवाय ॐ नमो भगवते वासुदेवाय ॐ नमः भगवते वासुदेवाय भगवते वासुदेवाय ॐ नमो भगवते वासुदेवाय ॐ नमो भगवते वासुदेवाय जय जय श्री राधा रमण जय जय नवल किशोर जय गोपी चित चोर प्रभो जय जय माखन चोर जय जय माखन चोर श्री कृष्ण चंद्र भगवान की उपस्थित भगवत कथा अनुरागी भक्तवृंद आ सभाने सुशोभित करनार हिंदू मंदिरना समस्त वरिष्ठ भक्तगण दूर दूर थी पधारेल अतिथि मेहमान महानुभाव एवं आधुनिक विज्ञान ना माध्यमे
આ કથાનું શ્રવણ કરનાર વર્તમાન એવં ભવિષ્યના દેશ વિદેશના સમસ્ત શ્રોતાઓ, અમેરિકા, સાઉથ કેરોલાઇના ઓરેન્જબર્ગના આ હિન્દુ મંદિરમાં શ્રીમદ ભાગવત કથાના ચતુર્થ દિવસે પુનઃ એકવાર આપ સૌનું સ્વાગત એવં આપ સૌના ચરણોમાં મારા પ્રણામ. જય શ્રી રાધે. શ્રીમદ ભાગવત કૃષ્ણ જન્મ રહસ્ય ભગવાન શ્રી કૃષ્ણ જન્મ જન્માષ્ટમીના નિમિત્તે યોજાયેલ આ ભાગવત કથા આવતા શનિવારે આજથી ચોથા દિવસે ભગવાન શ્રી કૃષ્ણનો આવિર્ભાવ દિવસ માટે કૃષ્ણ જન્મના રહસ્ય વિશે આપણે શ્રવણ કરી રહ્યા છીએ. ત્યારે કૃષ્ણ જન્મ શા માટે આવું અર્જુન ભગવદ્ગીતામાં પૂછે છે? ગીતાના ચોથા અધ્યાયમાં અર્જુન કૃષ્ણને કહે છે, જ્યારે કૃષ્ણએ કીધું અર્જુનને કે અર્જુન, અર્જુન હું તને આજે ગીતાનું જ્ઞાન આપી રહ્યો છું. આ જ્ઞાન કોઈ નવું જ્ઞાન નથી. એ અર્જુન, આ જ્ઞાન સૃષ્ટિના પ્રારંભે મેં સૂર્યદેવ વિવસ્વાનને દીધું હતું. ગીતાનો ચોથો અધ્યાય, કૃષ્ણ કહે, ઇમં વિવસ્વતે યોગમ પ્રોક્તાવાન હમ વ્યયમ વિવસ્વાન મનવે પ્રાહો મનુ ઇક્ષ્વા કવે બ્રવીત. સૃષ્ટિના પ્રારંભે આ ગીતાનું જ્ઞાન સૂર્યદેવ વિવસ્વાનને દીધું, અને સૂર્યદેવે ઇક્ષ્વાકુને, ઇક્ષ્વાકુએ મનુને, આમ પરંપરામાં આ જ્ઞાન ઉતર્યું. પણ બહુ સમય વીતવાને કારણે એવમ પરંપરા પ્રાપ્તમ ઇમમ રાજર્ષયો વિદુ અને સકાલે નેહ મહતા યોગો નષ્ટ પરંતપઃ. અર્જુન, બહુ સમય વીતી ગયો અને પરંપરામાં આ જ્ઞાન ઉતર્યું તો ખરા, પણ બહુ સમય વીતવાને કારણે આ જ્ઞાન ધીરે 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 લુપ્ત થઈ ગયું. અને આ જ્ઞાન લુપ્ત થવાને કારણે હવે હું ફરીથી તને જ્ઞાન દેવા જઈ રહ્યો છું. સ એવાય મયા તેજ્ઞ યોગ પ્રોક્ત પુરાતન. આ પુરાતન જ્ઞાન, આ પુરાણ જ્ઞાન, આ બહુ જૂનું જ્ઞાન હું તને આપવા જઈ રહ્યો છું. ત્યારે અર્જુન કે, મને શા માટે? બહુ સુંદર પ્રશ્ન. ગીતાનો ચોથો અધ્યાય તમે બધા પાઠ કરતા જ હશો. અર્જુન કે, કૃષ્ણ આ જ્ઞાન મને શા માટે? તમને એવું લાગતું હોય કે આ જ્ઞાનની જરૂર મને છે, તો મારી કરતા વધારે દુર્યોધનને જરૂર છે. ગાંડો એ છે, હું તો સાજો છું. અને તમને એવું લાગતું હોય કે નહીં, આ પાંડવમાંનો એક ભાઈ છે, તો આ જ્ઞાન તમારે ધર્મરાજ યુધિષ્ઠિરને આપવું જોઈએ, મને જ શા માટે? પ્રશ્ન થાય ને કે ગીતાનું જ્ઞાન અર્જુનને શા માટે? ત્યારે કૃષ્ણ બહુ સુંદર વાત કરે છે ગીતાના ચોથા અધ્યાયમાં. બે ત્રણ જણા સમાધિમાં છે, કૃપયા કરીને બહાર આવો સમાધિમાંથી. સૂતા તો ન જ હોય, આટલા દૂરથી આવ્યા હોય, હે, આટલો સમય કાઢીને
પોતાની દુકાન છોડીને, કામધંધો છોડીને, હે, સુતા તો ન જ હોય, પણ એ તો કૃષ્ણની વાત સાંભળે ને એટલે વૈકુંઠમાં પહોંચી ગયા હોય. પણ તમે અમારું ધ્યાન રાખો. હું ઘણી વાર કહું કે આપ સૌ કેટલા તપસ્વીઓ છો, કેટલા તપસ્વી, કે આ કથા સાંભળવા માટે ઘર છોડ્યું, પત્ની છોડી, કમસે કમ 3 કલાક માટે તો છોડ્યું ને. તો 3 કલાક માટે ઘર છોડ્યું, પત્ની છોડી, ઊંઘ છોડી, દુકાન છોડી, ટીવી, કેટલું મોટું તો સમર્પણ, હે, ફેવરેટ ટીવી સિરિયલ છોડી, અને આ બધો ત્યાગ કરીને કથામાં આવ્યા કથા સાંભળવા માટે. અને આપ આટલો બધો ત્યાગ કરીને કથા સાંભળવા આવ્યા અને અહીંયા આવીને કથામાં સુઈ ગયા, કથાને જ ત્યાગી દીધી, ડબલ ત્યાગી, કેટલા મોટા ત્યાગી કહેવાય. આવા ત્યાગીઓની તો આપણે આરતી ઉતારશું મહારાજ કથા પછી. તમારો આ કિંમતી સમય છે, એને વ્યર્થ ન ગવાઓ. આ ભાગવત, આ ભાગવત વાસ્તવિક હીરા અને મોતી છે. જો સૂતા રહીશું, સૂતા તો ન જોઈ સમાધિમાં રહીશું તો આ બધું ચૂકી જશું આપણે. આપણે ત્યાં શું થાય, કથામાં કોઈ સૂતું હોય ને તો બાજુવાળો એને જગાડે. હું ઘણી વાર કહું કે ભાઈ કથામાં સૂવે એને કાંઈ પ્રોબ્લેમ નથી, તમે તમ તારે સુવો. અને આ ગાડલા એટલા સુવા માટે તો નાખ્યા છે આગળ, આ બધાએ લાંબા થઈને સુવો, મને કંઈ જ વાંધો નથી. ઘણી વાર લોકો એવું કે ને મારી કથામાં આવે ને એનાઉન્સમેન્ટ કરે, માથું ચેડવે કે કથા ઇસ કાન સે સુનકર ઇસ કાન સે મત નિકાલો, કથા યહાં સે સુનો અંદર ડાલો. હું તો કહું અહીંયાથી સાંભળીને અહીંયાથી કાઢી નાખું ને તોય વાંધો નહીં. મને વિશ્વાસ છે સુખદેવ વ્યાસ અને સૂત ઉપર, આ ભાગવત ઉપર, કે આ કાનથી સાંભળો ને અહીંયાથી કાઢો, કમસે કમ એક ઘડી તો તમે કથા અંદર જશે ને, અહીંયાથી જતા અહીંયા નીકળતા એક સેકન્ડ તો કથાનો સંગ થયો ને, એટલો સંગ કાફી છે જીવનનો ઉદ્ધાર થવા માટે. તમે તારે કાઢી નાખો અહીંયાથી, કોઈ વાંધો નહીં, પણ એક ઘડી તો કથાનો સંગ થયો, સુતા રહ્યો, સમાધિમાં રહ્યો તો કદાચ એ બી ના થાય. હે, આપણા સંતોએ ગાયું ને, જો સોવત હે વો અને જો જાગત હે વો પાવત હૈ, ઉઠ જાગ મુસાફિર ભોર ભઈ. ક્ષમા કરજો, સમાધિમાંથી તમને પાછા બોલાવ્યા. ખેર, ક્યાં હતા આપણે? અર્જુન, અર્જુન, અર્જુન શું? ગીતાનો 4th અધ્યાય. અર્જુન પૂછે કે કૃષ્ણ પ્રભુ, આ જ્ઞાન ગીતાનું તમે મને જ શા માટે આપો છો? આ દુર્યોધન લેવા લાયક તો દુર્યોધન છે. તમે આમ સજ્જન માણસને ગોતતા હો તો યુધિષ્ઠિર છે, અર્જુન જ શા માટે? પ્રશ્ન થાય ને આપણે, તમારા મનમાં ક્યારે થયો પ્રશ્ન કે ગીતાનું જ્ઞાન અર્જુનને જ શા માટે? ત્યારે કૃષ્ણ કહે છે કે અર્જુન, ભક્તો અસી સખા અસી, ભક્તો સી મે સખા ચેતી રહસ્યમ એતદ ઉત્તમમ. આ રહસ્યનું જ્ઞાન અર્જુન તને એટલા માટે આપું છું કારણ કે તારામાં 2 ગુણ છે, તું મારો ભગત છો અને તું મારો સખા છો, મિત્ર છો. મને ને તમને આ ગીતા ભાગવત રામાયણનું જ્ઞાન ત્યાં સુધી જીવનમાં નહીં ઉતરે જ્યાં સુધી આપણે ભક્ત નહીં બનીએ અને જ્યાં સુધી ભગવાનના સંબંધી નહીં બનીએ. સખાનો અર્થ શું? બધાને સખા થવાની જરૂર નથી, જે સાખ્ય ભાવમાં હોય એ કૃષ્ણનો સખા બને, માધુર્ય ભાવમાં હોય એ કૃષ્ણને દીકરો બનાવે, વાત્સલ્ય ભાવમાં હોય તે, અને માધુર્યમાં હોય કૃષ્ણને પ્રિયતમ. પણ જ્યાં સુધી ઈશ્વર સાથે સંબંધ નહીં જોડીએ ત્યાં સુધી આ ગીતા ભાગવત રામાયણનું જ્ઞાન નહીં થાય. સંબંધ જોડીએ. તો કૃષ્ણ કહે છે કે અર્જુન, તું ભક્ત છો ને મારો સખા છે, માટે હું તને આ પુરાતન જે સૂર્યને જ્ઞાન દીધું તું તને દેવા જઈ રહ્યો છો. ત્યારે અર્જુન એક પ્રશ્ન પૂછે છે કે કૃષ્ણ, તમે આ લાંબી લાંબી ફેંકવા માંડ્યા છો, આ ટાઢા પોરના તમે જે ફેંકી રહ્યા છો, તમે એમ કહો છો, ધ્યાનથી સાંભળજો, આ બધું ગીતામાં તમને નહીં જડે, આ તો કોઈ ગુરુના સાનિધ્યમાં બેસીને ગીતા સમજો ત્યારે આ બધા. આપણે ત્યાં ભમરા, ભમરો હોય ને, ભમરો મધમાખી,
મધમાખી બગીચામાં ફૂલ ઉપર બેસે અને ફૂલનો રસ ચૂસે અને એ રસ પછી મધપુડામાં જમા કરે. હવે આપણે આ ફૂલ છે, એક બે ત્રણ, આ ફૂલ ઉપર મધમાખી બેસે. આ તમે કેમેરાવાળા જુઓ, આ ફૂલ છે, આની ઉપર મધમાખી બેસે અને આ ગુલાબમાંથી સુંદર મીઠો મધુર રસ ખેંચે અને પછી મધુડામાં જમા કરે. હવે આ ફૂલ તમને આપવામાં કે આપણને આપવામાં આવે તો આમાંથી આપણે રસ ખેંચી શકીએ? આ ફૂલમાં રસ છે, પણ એ રસ ખેંચવાની કળા હોવી જોઈએ જે મધમાખીમાં છે. એવી જ રીતે શાસ્ત્રમાં, આ ગીતા ભાગવત રામાયણ જેવા શાસ્ત્ર ગ્રંથોમાં અત્યંત રસ છે, પણ જ્યાં સુધી રસ કાઢવા વાળો મધુકર ન મળે હે ત્યાં સુધી એ રસ પ્રાપ્ત ન થાય. એટલે કોઈ ભગવત રસિક, ભગવત પ્રેમીના ચરણોમાં બેસી આ ગીતા ભાગવત રામાયણ સાંભળીએ ત્યારે ગીતાના શાસ્ત્રોના આ રહસ્ય જાણવા મળે. તો માનો અર્જુને એવું પૂછે કે પ્રભુ, આ તમે તમે એમ કહો, મેં સૂર્યદેવને જ્ઞાન દીધું, હવે હું તમે એક સારથના છીએ, એક સારથ એટલે સમજો ને એક ઉંમરના છીએ, આપણે બે એક ઉંમરના છીએ, મારો ને તમારો જન્મ લગભગ એક એક બે વર્ષના અંતરે થયો છે, અને તમે એમ કહો કે હું સૂર્યદેવ વિવસ્વાન ને મનુ ને ઇક્ષ્વાકુ આ પરંપરામાં જ્ઞાન દીધું, તો એ જ્ઞાન દેવા તમે ક્યારે ગયા? જન્મ તો આપણો સાથે થયો છે, અને કરોડો વર્ષ પહેલા તમે જ્ઞાન ક્યાં, કોને, કેવી રીતે આપ્યું? ત્યારે કૃષ્ણ કહે છે કે બહુ મીને વ્યતીતાની, હે અર્જુન, અર્જુન તારા અને મારા અનેક જન્મ થયા છે, પણ હું જાણું છું ને તું નથી જાણતો, કારણ કે હું ભગવાન છું, તું જીવ છે. મારા અનેકો અવતાર થયા છે અર્જુન, હું અનેકો વાર આ ધરતી ઉપર પ્રગટ થયો છું. ત્યારે અર્જુન કહે છે કે પ્રભુ, અચ્છા તમે અનેકો વાર ધરતી ઉપર આવો છો, તો કદા કદા તમે ક્યારે ક્યારે ધરતી ઉપર આવો છો? આપણો પોઈન્ટ કે કૃષ્ણ ધરતી ઉપર શા માટે આવે, કૃષ્ણ અવતારનું શું કારણ, અર્જુન ગીતાના ચોથા અધ્યાયમાં પૂછે છે. કદા કદા તૌ અવતરિષ્યતિ, કૃષ્ણ તમે ક્યારે ક્યારે ધરતી ઉપર અવતાર લો છો? ત્યારે કૃષ્ણ કહે છે કે યદા યદા હી ધર્મસ્ય. કદા કદા તૌ અવતરિષ્યતિ, ક્યારે ક્યારે તમે અવતાર લ્યો છો? તો કે છે યદા યદા. હવે બી આર ચોપરાની કૃપાથી ગીતાના આ બે શ્લોક લગભગ બધાને યાદ છે. ઓલું મહાભારત ચાલુ થાય અને કેમ આમ ધીરે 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 આમ વધતું જાય, યદા, બધા એક સાથે બોલીએ, પ્રભુ તમે એક સાથે, બધા એક સાથે, આમ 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 બી આર ચોપરા જેવું જ બોલજો બધા. યદા યદા હી ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજા પરિત્રાણાય સાધુના વિનાશાય ચ દુષ્કૃતા ધર્મ સંસ્થાપનાથાય સંભવામિ યુગે યુગે, સંભવામિ યુગે યુગે. હું આ પ્રસંગે બી આર ચોપરાને લગભગ યાદ કરું, કારણ કે કૃપા તો રહે જ ને એમની. આટલું સુંદર આજે આપણે મહાભારત તમે આપણે કથા સાંભળીએ તો એ જ પાત્રો યાદ આવે. પિતામહ ભીષ્મ એટલે મુકેશ ખન્ના જ સામે હોય. હે આજે ભલે ગમે એટલા સિક્સ પેક અને એટ પેક ને ગમે એટલી બોડી બિલ્ડર લોકોને ભીષ્મ બનાવે, પણ મુકેશ ખન્ના જેવું જામે. ખેર, તો ભગવદ્ ગીતા અદ્ભુત ગ્રંથ છે ભક્તો.
5000 વર્ષ પહેલા કહેવાયેલો આ ગ્રંથ આજે લોકોની બધી સમસ્યાઓને દૂર કરે છે. સમસ્ત સમસ્યાનું સમાધાન તમને ગીતામાં મળે. વધારે તમને શું કહું, આપણો દેશ જે બ્રિટિશર્સના હાથોમાં 200 વર્ષ સુધી ગુલામી કરી, પણ આપણને તો ગર્વ થાય ને કે એક ગુજરાતી મહાત્મા ગાંધી સ્વતંત્રતાની એવી લડાઈ લડ્યા કે ભારત જે 200 વર્ષથી ગુલામમાં હતું એને સ્વતંત્ર કર્યું. હવે તમે વિચાર કરો કે જે વ્યક્તિ આખા ભારત પ્રત્યે આખા ભારતની લડાઈ લડતો હોય એના જીવનમાં કેટલો સંઘર્ષ હશે. એનું જોવા દો ને, આપણે એક પત્ની ને બે ત્રણ છોકરાઓ માટે જે મહેનત કરીએ છીએ એમાં કેટલો સંઘર્ષ હોય છે. જે આખી દુનિયાની લડાઈ લડતો હોય જીવનમાં કેટલો સંઘર્ષ હશે. પણ મહાત્મા ગાંધીના શબ્દો મને આજે યાદ આવે કે ગાંધીજી એવું કહેતા કે સ્વતંત્રતાની લડાઈમાં ઘણીવાર મને નિરાશા મળતી, ઘણીવાર હું મૂંઝાઈ જતો. ગાંધીજીના એઝિટિસ શબ્દો કહું છું તમને, ઘણીવાર હું મૂંઝાઈ જતો અને ઘણીવાર મને અનેકો પ્રશ્ન થતા કે મારે શું કરવું શું ન કરવું. ત્યારે ગાંધીજી કહે છે કે હું એકાંત કમરામાં જઈ ભગવદ્ ગીતા ખોલતો અને ભગવદ્ ગીતાનું આમ આમ પાનું ખુલે અને જે શ્લોક મારી સામે આવ્યો હોય એ જ શ્લોક મારી સમસ્યાનું સમાધાન કરી દેતો, મારા પ્રશ્નનો જવાબ મળી જતો. ગાંધીજી એલાન કરે કે ગીતા તમારા માટે પુસ્તિકા હશે, પણ ભગવદ્ ગીતા ગાંધીના શબ્દો કે ભગવદ ગીતા મારા માટે માં છે, ભગવદ ગીતા મારી માં છે. ગીતા જ્યારે હાથમાં હોય ત્યારે મને એવો અહેસાસ થાય કે હું માના ખોળામાં બેઠો છું, નિશ્ચિંત થઈ જાઉં છું, કોઈ ચિંતા મને નથી સતાવતી. જ્યારે ભગવદ ગીતા પાસે ઘણીવાર લોકો એમ કહેતા હોય કે આ ગીતા તો કૃષ્ણએ અર્જુનને કીધી, આપણે શા માટે મગજમારી કરીએ છીએ એમાં. એ અર્જુન કન્ફ્યુઝ હતો તો કૃષ્ણએ અર્જુનને ગીતા કીધી, તો આપણે શા માટે આમાં પડવું જોઈએ. ત્યારે ભગવાન આદિ શંકરાચાર્ય બોલ્યા. આદિ શંકરાચાર્યનું આ વચન છે કે સર્વ ઉપનિષદો ગાઓ દુગ્ધમ ગોપાલ નંદન પાર્થ વત્સ સુધીર ભોક્તા. હા પછી શું આવે? દુગ્ધમ ગીતા મૃતમ મહત. ધન્યવાદ. તો સર્વ ઉપનિષદો ગાઓ, બધા ઉપનિષદો ગાય સમાન છે અને એ ગાયનો સાર જેમ દૂધ હોય એમ બધા વેદ સાર ઉપનિષદનો સાર ભગવદ્ ગીતા છે. હવે ગાયનું દૂધ મનુષ્ય માટે હોય છે, પણ એ દૂધ ત્યાં સુધી ન નીકળે જ્યાં સુધી એક વાછડાને તમે એની પાસે ન લઈ જાઓ. એમ આ ભગવદ્ ગીતા માનવ સમાજ માટે છે. અર્જુન તો એક વાછડું છે, અર્જુન તો એક વાછડું છે, એક માધ્યમ છે. ગીતા આપણી માટે છે. એકવાર એક પંડિતજી આવી કથા કહેતા હતા કે ભાઈ સર્વ ઉપનિષદો ગાઓ અને દુગ્ધમ ગોપાલ નંદન. તો એક એક શ્રોતા રોજ કથામાં આવે અને કથા ધ્યાનથી સાંભળે. અમુક તો સૂતા હોય, ખાતા હોય, બોલતા હોય, મોબાઈલમાં રિંગ વાગતી હોય, પણ એક વ્યક્તિ ધ્યાનથી કથા સાંભળે. સાતમા દિવસે પુરાણીજીએ જ્યારે કથા સમાપ્ત કરી તો સમાપ્ત કરવામાં બધું આમ સમેટવું પડે ને કે ધન્યવાદ આયોજકનો, ધન્યવાદ આમ. તો એણે વિશેષ ધન્યવાદ દીધો કે આજે આગળ પેલો માણસ બેઠો છે ને એણે પરીક્ષિતની જેમ કથા સાંભળી છે, હું એનો વિશેષ ધન્યવાદ કરું કે વાહ, હે કળિયુગમાં કોક તો પરીક્ષિત નીકળ્યો. કેટલી ધ્યાનથી આમણે કથા સાંભળી ને કથા પૂરી થઈને માણસ વ્યાસપીઠ ઉપર આવ્યો અને પુરાણીજીને કીધું કે તમે કીધું કે સર્વ ઉપનિષદો ગાવો
તો એ તો સમજાઈ ગયું કે ગાય, ગાવો એટલે ગાય. પણ દો ગધા ગોપાલ નંદન, સર્વ ઉપનિષદો ગાઓ દો ગધા ગોપાલ નંદન. તો લો હિન્દીમાં કે ગાય તો સમજ મેં આ ગયા, લેકિન એ દો ગધા મુજે સમજ મેં નહીં આયા. હવે દોગ્ધ એટલે દૂધ થાય, પણ હવે આને તો દો ગધા મુજે સમજ મેં નહીં આયા કે વો દો ગધા કહાં પર હૈ, ઈ બે ગધેડા કોણ. ત્યારે પુરાણી કે એક ગધેડો તું ને એક હું. તું કે આ શાસ્ત્ર સમજી નથી શકતો ને હું તારી સામે આ કથા વાંચું છું. તો અહીંયા તો એવું નથી, અહીંયા તો તમને બધું જ સમજાય છે, તમે બધું સમજીને જ બેઠા છો. હું ગાવ એની પહેલા તમે ગાવા માંડો છો, પણ સારું છે, આટલો ઉત્સાહ ઉત્કંઠા હોવી જોઈએ. તો આવો કૃષ્ણ જન્મનું એક રહસ્ય ભગવદ્ ગીતામાંથી આપણને મળે. ગીતામાં કૃષ્ણ અર્જુનને, અર્જુન પૂછે કે કદા કદા તવ અવતરિષ્યતિ કૃષ્ણ, તમે ક્યારે ક્યારે કઈ કઈ પરિસ્થિતિમાં તમે પ્રકટ થાઓ છો. કૃષ્ણએ ત્રણ પરિસ્થિતિ બતાવી જેનું આજે આપણે સંક્ષિપ્તમાં ચર્ચા કરીએ. સૌથી પહેલા યદા યદા હી ધર્મસ્ય ગ્લાનિર્ભવતી, આ એક સેન્ટેન્સ છે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતી, કે છે કે ધર્મસ્ય ગ્લાનિર્ભવતી, ધર્મની જ્યારે ગ્લાનિ થાય તદા તદા અહમ અવતરિષ્યતિ, ત્યારે ત્યારે હું આ ધરતી ઉપર પ્રકટ થાઉં છું. આ પહેલું કારણ. શું છે આ કારણ? ભગવાન કૃષ્ણ શનિવારે આવવાના, શા માટે પ્રકટ થવાના? ધર્મની ગ્લાનિ થાય છે એટલા માટે. તો ધર્મની ગ્લાનિ થાય, હું પ્રકટ તેને શું કરું? અભિ ઉત્થાનમ અધર્મસ્ય, અભિ ઉત્થાનમ, જે ધર્મનો ઉત્થાન થાય છે, અધર્મનો જે ઉત્થાન થાય છે, હું અધર્મને નષ્ટ કરું અને ધર્મની સ્થાપના કરું. તો ભગવાન કૃષ્ણ ધરતી ઉપર પ્રકટ થાય એનું પહેલું કારણ અર્જુનને ગીતામાં કહે છે કે અધર્મનો વિનાશ કરવા અને હે અર્જુન ધર્મની સ્થાપના કરવા માટે હું આ ધરતી ઉપર પ્રકટ થાઉં છું. કારણ કે ધર્મ વગર મનુષ્ય પશુ સમાન છે. માણસમાં અને પશુમાં શું અંતર? કોક પૂછે. મનુષ્ય અને પશુમાં શું અંતર? એક જ, કે મનુષ્ય ધર્મનું પાલન કરી શકે, પશુ ધર્મનું પાલન ના કરી શકે. બીજા શબ્દોમાં હું તમને પૂછું કે જે મનુષ્ય ધર્મનું પાલન ન કરે એને શું કહેવાય? તમે જ કહો છો. મનુષ્ય અને પશુમાં અંતર કે મનુષ્ય ધર્મનું પાલન કરે, પશુ ન કરી શકે, અને જે મનુષ્ય બહેનો હોય અને ધર્મનું પાલન ન કરે એ મનુષ્યના રૂપમાં પશુ છે. હું તો કહું છું પશુ કરતા એ ગયો ગુજરો છે. પશુની તો લાચારી છે કે બિચારા નથી કરી શકતા, નિર્દોષ જીવ છે. પણ મનુષ્યને બુદ્ધિ મળી, શક્તિ મળી, સામર્થ્ય મળ્યું, છતાંય ભજન ન કરે. મને ભગવાન રામચંદ્રના શબ્દ યાદ આવે કે રામ 14 વર્ષ વનવાસ વિતાવીને જ્યારે અયોધ્યામાં પાછા ફરે અને રામનું રાજતિલક થાય અને પહેલું જ પ્રવચન જેમ આપણા ભાઈ નરેન્દ્ર મોદી વડાપ્રધાન બનીને આપીને, ભગવાન રામચંદ્રએ પ્રવચન કર્યું. અને ભગવાન રામચંદ્ર આમ લાખો માણસોની મેજલી બેઠી અને રામચંદ્ર એલાન કરે, બડે ભાગ માનુષ્ય તન પાવા, બડે ભાગ માનુષ્ય તન પાવા, અને સુર દુર્લભ મુનિ સંતરુ ગાવા. મર્યાદા પુરુષોત્તમ રામના આ શબ્દો છે રામચરિતમાનસમાં. શું કહે છે? બડે ભાગ માનુષ તન પાવા.
ભગવાન રામચંદ્ર કહે કે આ મનુષ્ય જીવન મળ્યું, આ મનુષ્યનું શરીર મળ્યું, બહુ ભાગ્યની વાત છે. આપણે ઘણી વાર કહીએ ને કે મારું ભાગ્ય નથી સારું, દુર્ભાગ્ય છે, મારું નસીબ નથી. સૌથી મોટું નસીબ અને ભાગ્યની વાત કે આપણે માણા બન્યા છીએ, મનુષ્ય શરીર મળ્યું. બડે ભાગવતના સાતમા સ્કંદમાં પ્રહલાદે કીધું કે દુર્લભમ માનુષમ જન્મ, અને આપણા સૌરાષ્ટ્રના સંતોએ ગાયું ને કે મોંઘો મનુષ્ય દેહ ફરી રે ફરીને નહીં મળે વારંવાર, ભાઈ તું ભજી લે ને કીર્તાર. આ મનુષ્ય જીવન બહુ મોંઘું છે ભક્તો, અત્યંત. અને પાછું આ મનુષ્ય જીવનનો કઈ ભરોસો નથી કે કેટલું રહેશે ને કેટલું ટકશે. એટલે જ્યારે આપણા શ્વાસા ચાલે છે તો એ આ શ્વાસામાં હવે ભગવાનનું ભજન કરી લેવું જોઈએ, નહીં તો ગંગા સતી નું પ્રસિદ્ધ ભજન, વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનભાઈ અને અચાનક અંધારા થશે. અચાનક અંધારા થશે એમ કઈ એમ કેમ લેટર નહીં આવે કે તમે કાલ જવાના, અચાનક. મોતનો મૃત્યુનો કોઈ ભરોસો નથી. ક્ષણભંગુર જીવન કી કલી કાકલ પ્રાતન જાને ખીલી ન ખીલી, મલિયાચલ કી મંદ લહર સુગંધ સમીર ચલી ન ચલી, કલી કાલ કુઠાર લીએ ફિરતા તન કોમલ ચોટ જીલી ન જીલી, રટલે અરી જીવહા કૃષ્ણ કો નામ તું અંત સમય પે હિલી ન હિલી. જીવનનો ભરોસો નહીં ને મરતી સમયે આ જીવ ઈશ્વરનું નામ બોલે કે નહીં બોલે. અત્યારે જ્યારે જીવ ચાલે છે તો ઈશ્વરનું નામ લઈ લઈએ. ભગવાન રામચંદ્ર કે મનુષ્ય જીવન દુર્લભ, 84 લાખ, કભી ગાય કભી બેલ કભી ગધા કભી કૂતતા, એ ઘૂમતે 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 84 લાખના ચક્કર કાપ્યા બાદ આ સુંદર મનુષ્ય જીવન, ભગવાનની કૃપાથી આ મનુષ્ય જીવન મળે છે. એવું લખ્યું ભગવાન રામચંદ્ર કે તદહુ કે નર કરુણા કર દેહી, ઈશ્વર કૃપા કરે ત્યારે આ આ પશુઓના જીવનમાંથી આપણને આ મનુષ્યનું શરીર મળે છે. તો જ્યારે મનુષ્યનું શરીર મળ્યું છે તો શું કરવું જોઈએ? ગુરુ ધારણ કરી કોઈ સદગુરુના ચરણોમાં બેસી શિક્ષા પ્રાપ્ત કરી અને ભજન કરી લેવું જોઈએ, કારણ કે મનુષ્ય જીવન બહુ દુર્લભ છે. સુર દુર્લભ, દેવતાઓને દુર્લભ છે મનુષ્ય જીવન. મોટા મોટા દેવતાઓ ભાગવતના 5મા સ્કંદમાં લખ્યું છે કે દેવતાઓ સ્વર્ગમાં રહ્યા રહ્યા ભગવાનને પ્રાર્થના કરે કે પ્રભુ અમને જો બીજો જન્મ દેવો હોય તો મનુષ્યનો જન્મ આપો અને ભારત ભૂમિમાં જન્મ આપો. તમે વિચાર તો કરો કે મનુષ્યનો જન્મ મળ્યો આપણને અને ભારત ભૂમિમાં જન્મ મળ્યો. આવતી પેઢીનો તો કોઈ ભરોસો નહીં, પણ અહીંયા જે બેઠા છે ભારતમાં જન્મ, કેટલો મોટો સૌભાગ્યની વાત છે. તો માનો કોઈ પ્રજામાંથી કોઈએ કીધું કે ભાઈ મનુષ્ય જીવનની શું વિશેષતા, ત્યારે ભગવાન રામચંદ્ર 2 પોઈન્ટ કહે છે. મનુષ્ય જીવનની 2 વિશેષતા છે. શું? સાધન ધામ મોક્ષ કર દ્વારા, સાધન ધામ મોક્ષ કર દ્વારા, અને પાઈન જે પરલોક સવારા, સાધન ધામ મોક્ષ કર દ્વારા. મનુષ્ય જીવનની 2 વિશેષતા, એક કે આ મનુષ્ય શરીર સાધન ધામ, રામના શબ્દો છે આ, મનુષ્ય શરીર સાધનનું ધામ, ઈશ્વર પ્રાપ્તિ કરવા માટે જે સાધન કરવામાં આવે એ સાધન માત્ર અને માત્ર મનુષ્ય શરીરમાં જ થઈ શકે. આ જન્મ મૃત્યુના ચક્રમાંથી ભગવાન શંકરાચાર્યએ કીધું ને
પુનરપી જન્મમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ, વારંવાર જન્મવું ને મરવું, જન્મવું ને મરવું. આ ચક્રમાંથી મુક્ત થવું હોય, આ દુઃખોમાંથી મુક્ત થવું હોય, ઈશ્વરની પ્રાપ્તિ કરવી હોય, અને એ કરવા માટે જે સાધન છે એ માત્ર ને માત્ર મનુષ્ય શરીરમાં જ થઈ શકે. સાધન ધામ. અને એક બહુ સુંદર વાત કરી, ધ્યાનથી સાંભળજો, મનુષ્ય જીવનની વિશેષતા શું છે કે સાધન ધામ અને બીજું મોક્ષ કર દ્વારા. 84 લાખની યોનિના ચક્રમાં ફરતા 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 મનુષ્ય શરીર મળ્યું, એનો અર્થ શું છે કે તમે મુક્તિના દ્વાર પાસે પહોંચી ગયા છો. આપણે મનુષ્ય બન્યા એનો અર્થ આપણે મુક્તિના દરવાજે ઊભા છીએ. હવે થોડુંક એવું ભજન કરવાનું, થોડીક એવી ભક્તિ કરો અને દ્વાર મુક્તિના દ્વારમાંથી પ્રવેશ થાઓ. થોડીક એવી ભક્તિ કરીએ અને એ દ્વારમાંથી પ્રવેશ થઈએ. પણ હાય રે કળિયુગના જીવનું દુર્ભાગ્ય કે આટલું સુંદર મનુષ્યનું શરીર અને મુક્તિના દ્વાર પર આપણે બધા ઊભા છીએ, છતાંય ભજન નથી કરતા અને મુક્તિના દ્વારેથી પાછા ફરવું પડે છે. અને ફરીથી ગાય બેલ ગધા કૂતા 84 લાખની યોનિમાં ફસાવવું પડે છે. એ કેટલું મોટું દુર્ભાગ્ય કહેવાય જીવનું કે આટલો સુંદર લાવો મળ્યો, આટલો સુંદર મોકો મળ્યો થોડુંક. અને કળિયુગમાં તો ભજન બહુ બહુ સસ્તું અને સરળ છે. લોકો તો કહેતા હોય કે કળિયુગમાં દોષ છે ને કળિયુગમાં કલહ છે ને ક્લેશ છે, પણ મારા ગોસ્વામીજી કે કલિયુગ યુગ સમ આન નહીં. મને તો કળિયુગ જેવો બીજો કોઈ યુગ નથી લાગતો. સતયુગમાં કેટલું કેટલું ધ્યાન કરવું પડે છતાંય ભગવાન ન મળે, ત્રેતામાં કેટલા યજ્ઞ કરો છતાંય ઈશ્વર ન મળે, દ્વાપરમાં કરોડો કરોડોની પરિચર્યા કરો છતાંય ઈશ્વર ન પણ મળે, અને એ જ ઈશ્વર, એ જ રામ કૃષ્ણ ભગવાન કળિયુગમાં માત્ર એનું નામ લેવાથી પ્રાપ્ત થઈ જાય છે. હરિનામ લેવાથી કળિયુગમાં ઈશ્વર મળી જાય. રામ કૃષ્ણનું માત્ર નામ લ્યો અને ઈશ્વર સામે. કાલે દ્રૌપદીની કથા સાંભળી. કોઈ પણ અવસ્થામાં કોઈ પણ રીતે ગમે તે ઉદ્દેશ્ય ઈશ્વરનું નામ પુકારો તો આ કળિયુગમાં ઈશ્વર પ્રસન્ન થાય. પણ આપણે નથી કરતા અને દુર્ભાગ્ય જીવનું કે મુક્તિના દરવાજેથી પાછું ફરવું પડે. હું તમને મારી એક વાત કરું. આજથી લગભગ 7-8 વર્ષ પહેલા ભારતમાંથી, અમે તો ભારતમાં રહીએ મુંબઈમાં, તો મુંબઈમાં કથાઓ કરીએ અને વિશેષ ભારતમાં કોઈ કોઈ રાજ્ય કોઈ સ્ટેટમાં, પહેલું જ ઇન્ટરનેશનલ કથાનું આમંત્રણ મને દુબઈથી આવ્યું. દુબઈ પહેલું જ મારી પહેલી જ ભારતની બહાર કથા દુબઈથી. અને અમે જે રાજી થયા છીએ, રાતે ઊંઘ નહોતી આવતી, આ દિલથી કહું છું તમને. કથાનું સુંદર આયોજન, 2-3 હજાર માણસો અને આન તેન બધું તૈયારી. અને પછી તો 6-6 મહિના પહેલા અમારી પાસે પાસપોર્ટ નહોતા, કોઈ વસ્તુ જ નહોતી અમારી પાસે. પછી તો પાસપોર્ટ બન્યા અને બધું કર્યું. અને પછી તો રસ્તામાં કોઈ પણ મળે એ ગમે એમ કરીને વાત ફરાવી ફરાવીને અમે દુબઈ પાસે લાવીએ કે અમે દુબઈ જવાના છીએ. કોઈ ન પૂછે તોય હવે આપણને એટલું તો ફાવે કે હા હવે તો અમારે જવાનું છે ને, અમે તો દુબઈ જવાના. લગભગ અડધા મુંબઈને ખબર પડી ગઈ, અડધા ભારતને ખબર પડી ગઈ કે હવે આ દુબઈ જવાના. અમુક તો હવે આ જાય તો સારું. પેપરમાં આવ્યું કે અમારા ભારતનું રત્ન ભાગવત કથા અર્થે દુબઈ જઈ રહ્યું છે. ને અરે કંઈક વાના થયા અને એ દિવસ આવ્યો. 2 બસ અમને મૂકવા આવી એરપોર્ટે, છત્રપતિ શિવાજી ટર્મિનલ મુંબઈ એરપોર્ટ. અને મારી સાથે મારો એક કોલેજમાં ભણતો મિત્ર, પછી તો ભગત, અને મારી સાથે કે હું તમારી સાથે આવું, તમને સપોર્ટ, તમને હેલ્પ. તો હું ને મારો મિત્ર અમિત, અમે બંને લોકોએ કેટલા હાર પહેરાવ્યા ને કંઈક વાના, આખું એરપોર્ટ ઊંચું લીધું બધાએ. અમારા ઇસ્કોનવાળા તો કીર્તન કરે, હે તો કીર્તન કર્યા અને એરપોર્ટ ઉપર માળા પહેરાવી અને ટાટા અને બાય બાય ને બધું થયું.
અને ભારતનું રત્ન ગયું એરપોર્ટમાં. હવે મને એ સમયે આંખ આવેલી, આંખ આવે ને આપણે ગરમીમાં, ગરમીની ઋતુમાં આંખ આવે, તો મેં કાળા ચશ્મા પહેર્યા હતા, બોર્ડિંગ પાસ લીધું, હવે તો બહુ મોજમાં હતા અમે. આમ એ આનંદની વાત જ જવા દો તમે, અમને એમ જ થયું કે વૈકુંઠ મળી ગયું અમને. તો પછી તો બોર્ડિંગ પાસ લીધું, સિક્યુરિટી થઈ, ઇમિગ્રેશન થયું અને પછી ધીમે ધીમે આગળ અમે 3-3 કલાક વહેલા પહોંચ્યા હતા. આજે તો કથામાં 1.5 કલાક લેટ આવીએ છીએ, બાકી એ સમયે તો 3 કલાક એડવાન્સ હતા અમે. કારણ કે ભારતનું રત્ન દુવાઈ જઈ રહ્યું છે. અને પછી ત્યાં એરપોર્ટનો જે લાસ્ટ ગેટ હોય પ્લેનમાં ચડવા માટેનો, ત્યાં બેઠા અને પછી એનાઉન્સમેન્ટ થયું કે દુબઈવાળા ઊભા થાવ અને લાઈનમાં, અને પછી વન બાય વન મારો મિત્ર આગળ હું પાછળ, એણે પાસપોર્ટ દીધું, મેં પાસપોર્ટ દીધું. મને કે આ ચશ્મા કેમ પહેર્યા છે? મેં કીધું એમ જ. એ કે ચશ્મા કાઢો. મેં જેવા ચશ્મા કાઢ્યા મારી આંખો લાલ ઘૂમ અને આંખમાંથી પાણી પડે, અને ઓલી હળી ગયેલી ડોશી કે બેન હતા પણ હું એને ડોશી જ કહું છું, એ કે તમે દુબઈ નહીં જઈ શકો. અને મને જે ફાળ પડી 6-6 મહિનાથી તૈયારી થતી હતી, મને કે તમે દુબઈ નહીં જઈ શકો, વિઝા ને પાસપોર્ટ ને તૈયારી ને કેટલું બધું હતું. મેં કીધું કેમ? એ કે તમને આંખ આવી છે. મેં કીધું આમાં તો કેટલાય રોગીઓ નહીં હોય, મેં તો એટલી ફાઇટ કરી. મેં કીધું કેમ? પછી આપણે દુબઈ એ સમયે કેવું હતું, આપણે આવું ધર્મની કથા ન કરી શકીએ, બહુ રિસ્ટ્રિક્શન હતું. ઇવન તમારે આ કંઠીન શિખાને બધું છુપાવવું પડે, તો એમ એમ તો ન કહી શકાય કથા માટે. પણ મેં કીધું કે હું પ્રોફેસર છું, પછી ભલે 10મીમાં ફેલ થયો તો પણ હું પ્રોફેસર છું, ત્યાં મારા સ્ટુડન્ટો મારી રાહ જોવે છે અને મારે ત્યાં જવું જ પડશે. તો ઓલી કે તમારો મિત્ર જઈ શકે, તમે નહીં જઈ શકો. મેં કીધું કથા મારી છે, મિત્રને તમે રોકો, મને જવા દો. નહીં, તમે નહીં જ જઈ શકો. પછી હું એરપોર્ટના મેનેજરને મળ્યો, ફ્લાઇટના મેનેજરને મળ્યો, બહુ વાત કરી, બહુ, પણ ના પાડી. એ કે તમને આ આ રોગ ઠીક થાય પછી જ તમને જવા મળે. હવે અમને ચિંતા કે અમારી પહેલી જ કથા ભારતની બહાર અને આ બધું નથી જવા દેતા. એક ચિંતા તો એ હતી, પણ સાચું કહું બીજી મોટી ચિંતા એ હતી કે બબ્બે બસ ટાટા બાય બાય કરીને ગઈ હતી, એને શું જવાબ આપવો, એને શું અમારે કહેવું. કેટલો કેટલો સમય કાઢીને લોકો આવેલા, 6-6 મહિનાથી અમે બધાને કહેતા હતા, એને અમારે શું કહેવું. અને અમે બંને મૂંઝાણા. મેં મારા મિત્રને કીધું, ભાઈ તું જા, હું અહીંયા નહીં નહીં કે હું મારે જવાથી શું મતલબ, હું તો તમારી સેવામાં છું. પછી અમે દુબઈ ફોન કર્યો કે ભાઈ આવી તકલીફ છે, તો એ લોકોએ કીધું કોઈ વાંધો નહીં, અમે પોસ્ટપોન કરી દઈશું. મારો મિત્ર કે હવે શું કરીએ, મને કે કામ કરીએ, ઘરે તો જવું જ નથી, ઘરે જશું તો બધા પ્રશ્ન પૂછશે, હું તમને મહાબળેશ્વર લઈ જાઉં, તમે ત્યાં 2-5 દિવસ રહ્યો, રેસ્ટ કરો, સારું થાય પછી આપણે બારો બહાર નીકળી જશું. મેં કીધું એમ ન કરાય, ઘરે જઈએ, અમે કેવા ભોંઠા પડ્યા હશું. ઘરે તો બધા સૂઈ ગયેલા, માતાજી, પિતાજી, ભાઈ, ભાભી બધા સૂઈ ગયેલા. રાતે 2 વાગે અમે બેલ વગાડ્યો, દરવાજો ખોલ્યો, લાલ ગોવિંદ કેમ, દુબઈ ગયા હતા? આજ સુધી સાચું નથી બોલ્યો. મેં કીધું ફ્લાઇટ કેન્સલ થઈ. મારા ફાધર તો હીરાનો બિઝનેસ કરેલો હતો, બેલ્જિયમને ત્યાં બહુ જતા. મને કે હું 25 વાર જઈ આવ્યો છું યુરોપ, ફ્લાઇટ કેન્સલ થાય તો બીજી ફ્લાઇટ મળે, ત્રીજી મળે, આમ હાઉ ઘરે પાછા થોડી આવે. મેં કીધું આ ફ્લાઇટ એવી હતી કે કંઈ બીજો કોઈ ઓપ્શન નહોતો. હવે મારે તમને સાર જે મારે હવે જે પ્રાણ કથાનો જે છે એ કેવું છે કે આ દુબઈ એટલે શું. દુબઈ કંઈ કંઈ મોટું, કંઈ એક મોટી વસ્તુ તો ન જ કહેવાય ને. હવે આજકાલ તો ભારતમાંથી પાણો ફેંકો દુબઈમાં પડે, ભારતની બાજુમાં 3 કલાક દૂર દુબઈ, દુબઈ શું કઈ મોટી વસ્તુ હતી. પણ ફ્લાઇટના ગેટ પાસેથી, ફ્લાઇટના દરવાજેથી અમને પાછા વાળ્યા
અને એ સમયે અમને અફસોસ થયો કે અમને દુબઈને જવા મળ્યું. મનમાં વિચાર આવે કે જ્યારે મુક્તિના દરવાજેથી પાછા વળવું પડે ત્યારે હૃદયમાં કેટલો અફસોસ થશે. એક સાધારણ એવા દેશમાં જેની કાંઈ વેલ્યુ નહીં, એવા હડી ગયેલા દેશમાં જો આપણે જવા માટે દરવાજેથી પાછા વાળતા હોય અને આપણા હૃદયમાં એટલો અફસોસ થતો હોય તો ઈશ્વરના ધામમાં વૈકુંઠના દ્વારેથી પાછા ફરવું પડે ત્યારે આ જીવને કેટલો અફસોસ થશે. મને તમને અફસોસ ન થાય એટલે આ 15 મિનિટ મેં તમને કથા કરી. અને ભગવાન રામચંદ્ર આ સિદ્ધાંત કહે છે કે સુર દુર્લભ સંતરુ ગાવા અને સાધન ધામ મુક્તિ કર દ્વારા. દ્વાર એટલે દરવાજો, મુક્તિનો દ્વાર છે આ મનુષ્ય શરીર. તો સારી છે કે મનુષ્ય જીવન મળ્યું છે ધર્મનું પાલન કરવા માટે. અને જ્યારે સંસારના જીવો ધર્મનું પાલન નથી કરતા, અધર્મમાં પ્રવૃત્ત થાય છે, ત્યારે ત્યારે ભગવાનને ધરતી ઉપર અવતાર લેવો પડે છે. કૃષ્ણ જન્મનું રહસ્ય ગીતા અનુસાર તમને કહું તો કૃષ્ણ કહે છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ, જ્યારે જ્યારે ધર્મની ગ્લાનિ થાય ત્યારે ત્યારે ધર્મની સ્થાપના કરવા માટે હું પ્રગટ થાઉં છું. આપેલું કારણ. બીજું કારણ હવે આગળ વધીએ. શું છે આગળ શ્લોક? યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભિ ઉત્થાનમ અધર્મસ્ય તદાત તદા આત્માનમ સૃજામી અહમ. સૃજામી અહમ, હું પોતે પ્રકટ થાઉં છું. અને પછી આગળ કહે છે પરિત્રાણાય સાધુનામ. બીજું કારણ શું છે? ભગવાન આ ધરતી ઉપર શા માટે આવે? પરિત્રાણાય સાધુનામ. સાધુઓને કે પછી એમના વૈષ્ણવ એમના ભક્તોને પરિત્રાણ કરવા માટે. પરિત્રાણ એટલે એનો ઉદ્ધાર કરવા માટે કૃષ્ણ આ ધરતી ઉપર અવતાર ધારણ કરે, અવતાર લે. એનું બીજું કારણ કે એમના સાધુ સંત એમના ભક્તોનો ઉદ્ધાર કરવા માટે પ્રગટ થાય છે. પરિત્રાણાય સાધુના. જ્યારે જ્યારે ભક્તો પર ભીડ પડી, ભક્ત ભગવાનને પુકારે કે ન પુકારે, પણ ભગવાન એમના ભક્તોની રક્ષા કરવા માટે પ્રકટ થઈ જાય છે. જ્યારે હિરણ્યકશિપુ પ્રહલાદને મારવાનો પ્રયાસ કરે, ભગવાન થાંભલામાંથી પ્રકટ થઈ જાય. ગજેન્દ્ર જેવા ભક્તને ઓલો ગ્રાહ વત સરોવર લઈ જાય અને જ્યારે મારવા માંડે ત્યારે ભગવાન ગરુડ ઉપર સવાર થઈને પ્રકટ થાય. જ્યારે જ્યારે સાધુ સંતો ઉપર કોઈ તકલીફ આવે ત્યારે ત્યારે ભગવાન આ ધરતી ઉપર પ્રકટ થાય છે સાધુઓનો પરિત્રાણ કરવા માટે. અને એવું નથી કે ભગવાન સતયુગ અને દ્વાપરમાં જ પ્રકટ થાય, આજે ભગવાન પ્રકટ થાય. બસ શ્રદ્ધા ભાવ અને વિશ્વાસ હોવો જોઈએ, નહીં તો કાલનો ઇતિહાસ ભક્તો, કાલનો ઇતિહાસ. જન્મથી જ અંધ એવા સુરદાસ, વાત્સલ્ય રસના ઉપાસક, કૃષ્ણના પરમ ભક્ત સુરદાસજી કૃષ્ણનું ભજન કરે. આંખો તો હતી નહીં, એક દિવસ અડધી રાત સુધી ભજન કર્યા અને એમના ઘરે પાછા જતા હતા તો માર્ગમાં એક કૂવો બાઉન્ડ્રી વગરનો. સુરદાસજી 2 જ મિનિટ જો સીધા સીધા ચાલે તો એ કૂવામાં પડે અને મૃત્યુ થાય. પણ ગીતામાં કૃષ્ણ કીધું ને કે પરિત્રાણાય સાધુના, સાધુઓનું પરિત્રાણ કરવા માટે, ઉદ્ધાર કરવા માટે આવું. હવે ભગવાન ભક્તને કઈ રીતે મરવા દે? એ જ સમયે કૃષ્ણ એક બાળ ગોપાળનું રૂપ લઈ અને ત્યાં પ્રકટ થયા. કાલનો ઇતિહાસ છે ભક્તો, દૂર જવાની જરૂર નથી. બાળ ગોપાળનું રૂપ લઈ કૃષ્ણ સુરદાસજીનો હાથ પકડે અને ઓલા કૂવાથી આમ કિનારેથી પાસ કરી અને આગળ લઈ જાય. સુરદાસ કહે કે અડધી રાતે બાળક તો અહીંયા ઘોરવનમાં શું કરે છે? ત્યારે બાળક જવાબ આપે કે મને મારી માતાએ દૂધ લેવા માટે મોકલ્યો હતો. અન સુરદાસજી કહે કે તમારી માતાનું નામ શું છે? કયા ગામના તમે?
અને કૃષ્ણને પરસેવો વળવા માંડ્યો કે આ તો મારી બાયોગ્રાફી માંગે છે. બેટા તમારું નામ શું છે, તમે કોણ છો, તમે ક્યાંના છો, તમારી માતાનું નામ શું, તમારું ગામ શું, તમારા પિતા કોણ? ભગવાન કે આ મને પકડી લેશે. હવે જે બચાવવાના હતા એ કામ તો થઈ ગયું. અને કૃષ્ણ સુરદાસજીનો હાથ છોડી અને ભાગ્યા. સુરદાસ સમજી ગયા કે આ તો રાત દિવસ હું જેના ભજન ગાઉં છું એ જ કૃષ્ણ મને બચાવવા આવ્યો છે. કૃષ્ણ ભાગ્યા અને આ તો કવિ હતા ને, એ જ સમયે કૃષ્ણ સાંભળે એમ સુરદાસજીએ તત્કાલીન એક પદ લખી નાખ્યું. સુરદાસજી તત્કાલીન એ જ ઓન ધી સ્પોટ સુરદાસજી બોલ્યા કે હાથ છુડા કે જાત હો નિર્બલ જાની મોય, ઈશ્વર હે પ્રભુ મને નિર્બળ સમજી આંધળો સમજી મારો હાથ છોડીને ભાગી રહ્યા છો. હાથ છુડા કર જાત હો નિર્બલ જાની મોય, હૃદય છુડા કે જાય તો બીર બખાનું તોય. તને સાચો વીર તો ત્યારે માનું કૃષ્ણ જ્યારે સુરદાસના હૃદયમાંથી નીકળીને બતાવો. હાથ છુડાવીને ભાગે છો પણ જ્યારે સુરદાસના હૃદયને છોડીને તું ભાગ ત્યારે હું તને સાચો વીર માનું. તો કહેવાની વાત એ છે કે પરિત્રાણાય સાધુના, ભગવાન એમના ભક્તોની રક્ષા કરવા માટે પ્રકટ થાય. પછી ધ્રુવ હોય, પ્રહલાદ હોય, હે એ ગજેન્દ્ર હોય, સુરદાસ હોય કે પછી જૂનાણું જૂનાગઢ હોય, હે નરસિંહ મહેતાના કામ કરવા માટે એક વાર નહીં, બે વાર નહીં, 52 વાર કૃષ્ણ પ્રકટ થયા. મારે નરસિંહ મહેતાની વાત કરવી છે પણ આ ભાગવતના પ્રસંગો અધૂરા રહી જશે, પણ આવતા દિવસોમાં નરસિંહ જરૂર આવશે. કારણ કે હમણાં તો નરસિંહ મહેતા સામા આવ્યા કે લઈ લે લઈ લે, પણ નહીં તમે બેસો, મારે બીજું લેવાનું છે. હે મેતલી દીત પેલી હાથ રે ધરણી ધરનું ધ્યાન ધરી મુખ ગોવિંદ ગોવિંદ ગોપાલ બોલ ધરણી ધરનું ધ્યાન ધરી. તો પરિત્રાણાય સાધુ નામ, કૃષ્ણ શા માટે પ્રગટ થાય? સાધુઓની ભક્તોની રક્ષા કરવા માટે. આ બીજું કારણ કૃષ્ણ જન્મનું, આ બીજું રહસ્ય. અને હવે ત્રીજું રહસ્ય કહે છે કે હે અર્જુન પરિત્રાણાય સાધુ નામ, અને ત્રીજું કારણ વિનાશાય ચ દુષ્કૃતામ. જે દુષ્કૃતિ છે, દુષ્કૃતિ જેના કૃત્ય જેના કાર્યો જેના કર્મો દુષ્ છે, જે દુષ્કર્મ કરે છે, એવા દુષ્કૃતિ માણસોનો, દુષ્કૃતિ જીવોનો વિનાશ કરવા માટે હું આ ધરતી ઉપર પ્રકટ થાઉં છું. અને ક્યારે ક્યારે? સંભવામી યુગે યુગે, પ્રત્યેક યુગમાં હું પ્રકટ થાઉં અને દુષ્કૃતિ જીવોનું નાશ કરું છું. હવે જ્યારથી આ સંસાર બન્યું છે ને ત્યારથી બે પ્રકારના લોકો રહે છે. દ્વૈભૂતે લોકેસ્મિન અસ્મિન લોકે દ્વૈભૂતે, બે પ્રકારના લોકો અસ્મિન લોકે આ સંસારમાં રહે છે. ઈ કોણ? તો કહે છે દૈવ આસુર એવચ. એક પ્રકારના જે છે એને દેવતા કહેવાય ને બીજા પ્રકારના છે એને અસુર કહેવાય. આ બંનેની પરિભાષા શું? તો લખ્યું છે કે વિષ્ણુ ભક્તા સુરા પ્રોક્તા અને આસુર એતત વિપર્યય. જે વિષ્ણુના ભક્ત છે એને દેવતા કહેવાય અને જે વિષ્ણુના સિદ્ધાંતથી વિરુદ્ધ ચાલે એને અસુર કહેવાય. પછી ભલે એ પેન્ટ શર્ટમાં હોય, શૂટબૂટમાં હોય કે બરમુડામાં હોય. તમે એમનો સમજતા જેને શિંગડા હોય એને જ અસુર કહેવાય. આપણે અસુર બોલીએ એટલે શું આપણા માઇન્ડમાં શું આવે કે અમલા કાળા કાળા લાંબી મોટી મૂછવાળા અને આમ મોટા મોટા શિંગડા? નહીં, કળિયુગમાં શિંગડા વગરના અસુરો હોય છે ને અમેરિકામાં જ આજા. અહીંયા તો નથી,
મારે આમ બધું હાચવી રાખવું પડે, સમજે? પણ અહીંયા તો નથી. પણ અસુર કોને કહેવાય? આસુર એતત વિપર્યય, ઈશ્વરના સિદ્ધાંતથી આ પ્રકૃતિના નિયમથી જે વિરુદ્ધ ચાલે એને અસુર કહેવાય. પછી મનુષ્યના શરીરમાં હોય, ગમે તે હોય, અસુર. આવા અસુરોથી બચવું જોઈએ. આવા અસુરોનો વિનાશ કરવા માટે ઈશ્વર આ ધરતી ઉપર પ્રકટ થાય છે. તો ત્રણ કારણ, કૃષ્ણ જન્મ રહસ્ય કથા અંતર્ગત આજના દિવસે ભગવદ્ ગીતાના માધ્યમે જ્યારે કૃષ્ણ અર્જુનને પોતાના જન્મનું રહસ્ય કહે છે ત્યારે ત્રણ આપ સૌ યાદ રાખજો. ગીતાના ચોથા અધ્યાયનો આ શ્લોક, પહેલું કારણ ધર્મની સ્થાપના કરવા માટે, બીજું કારણ એમના ભક્તોનો ઉદ્ધાર કરવા માટે, અને ત્રીજું દુષ્ટોનો વિનાશ કરવા માટે, દુષ્ટ કૃતિ જે છે એનો સંહાર કરવા માટે. તો આપણા આ તાત્વિક ચર્ચાને અહીંયા વિરામ કરું અને હવે સાત્વિક ચર્ચા પ્રારંભ કરું. ભાગવત વિષય પ્રસંગ તરફ આગળ વધીએ એની પહેલાં આપણા બળદેવભાઈના મધુર કંઠે એક નાનકડું અને સારું એવું ભજન સાંભળીએ. થોડાક આજે આ તત્વ સાંભળીને એટલે ભાર વધી જાય આમ બુદ્ધિમાં અને દિમાગમાં, એટલે થોડાક હળવા થઈએ. આમેય હળવા થઈએ, પાણી આ તે કરવું હોય આમેય હળવા થઈ જાઓ, અને પછી આપણે કથા પ્રવાહ આગળ વધારીએ. તમને સુર આપું પ્રભુ, વધારું ઓકે, હલો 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 તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રાધે શ્યામ તણા તું રંગમાં, રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને. આજે ભજશું કાલે ભજશું, ભજશું સીતારામ, ક્યારે ભજશું રાધે શ્યામ. આજે ભજશું કાલે ભજશું, ભજશું સીતારામ, ક્યારે ભજશું રાધે શ્યામ. શ્વાસ ખૂટશે શ્વાસ ખૂટશે, નાડી તૂટશે, શ્વાસ ખૂટશે નાડી તૂટશે, પ્રાણ નહીં રે તારા અંગમાં, રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. જીવ જાણતો જાજો જીવ શું મારું છે આત્મા, પહેલા અમર કરી લઉં ના,
જાણતો જાજુ જીવ શું મારું છે આત્મા પહેલા અમર કરી લઉં રાધે શ્યામ તણા તુરંગમાં તુરંગાઈ જાને રંગમાં તુરંગાઈ જાને રંગમાં ગળ પણ આવશે ત્યારે ભજશું ઘરના કામ તમામ પછી ફરી શું તીરતદાન ગળ પણ આવશે ત્યારે ભજીશું પહેલા ઘરના કામ તમામ પછી ફરી શું તીરતદાન આત્મ એક દી આત્મ એક દી ઉડી જાશે આત્મ એક દી ઉડી જાશે પ્રાણ નહીં રે તારા અંગમાં તુરંગા ઈજાને રંગમાં તુરંગા ઈજાને રંગમાં તુરંગા ઈજાને રંગમાં તુરંગા આને દર્શન વિહીનમ જાતમ તુંડમ અંગમ ગલિતમ પલિતમ મુંડમ દર્શન વિહીનમ જાતમ તુંડમ વૃદ્ધો યાતિ ગ્રહિત વા દંડમ તદપિ મુંચતિ આશા પિંડમ જહી ધનાગમ તૃષ્ણા પુરુષ દુધિમ મનુષિ વિતૃષ્ણા આયલ્લભસે નિજ કર્મો પાતમ વિતતેન વિનોદય ચિત્તમ નારી સ્તન ભર નારી દેશમ દૃષ્ટ્વા માગા મોહાવેશમ એતન માસ વસાદિ વિકારમ મનસી વિચિંતયા વારમ વારમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢમતે હે સંપ્રાપ્તે સન્નિહિતે કાલે નહીં નહીં રક્ષતિ ડુક્રિમ કરીણે
યાવત પવનો નિવસતિ દેહે તાવત પૃચ્છતિ કુશલ ગેહે ગતવતિ વાયો દેહા પાયે ભાર્યા વિપ્યતિ તસ્મિન કાયે. આપકો એ જો બુક દે ગઈ હૈ ઇસમે હૈ 75 નંબર ના પેજ ઉપર. बालस्तावत क्रीड़ा सक्त तरुण स्तावत तरुणी सक्त वृद्ध स्तावत चिंता मग्न परमे ब्रह्मणि कोपिन लग्न माटे भज गोविंदम भज गोविंदम गोविंदम भज मूढ़मते ए संप्राप्ते सन्निहिते काले नहीं नहीं रक्षति दुक्रिम करिणे अंगम गलितम पलितम मुंडम दशन विहीनम जातम तुंडम वृद्धो याति ग्रहित्वा दंडम तद्यपि मुच्यति आशा पिंडम अग्ने वही पृष्ठे वानु रात्रो चुबुक संपरित जानु करतल वीक्षस्त तरु तरु बास तद्यपि मुंचुत पाश पाश कुरुते गंगा सागर गमनम व्रत परिपालन अथवा दानम ज्ञान विहीन सर्व मन तेन भजति न मुक्ति जनम शतेन सुर मंदिर तरुमूल निवास शैया भूतलम अंजिन बास सर्व परिग्रह भोग त्याग कस्य सुखम करोति विराग माटे भज गोविंदम गोविंदम भज मूढ़मते हे संप्राप्ते सन्निहिते काले नहीं नहीं रक्षति डुक्रिम करिणे निताई गौर हरि बोल हरि हरि बोल हरि बोल नीताय गौर हरि बोल हरि बोल हरि बोल हरि बोल युग धर्म हरि नाम संकीर्तन की શ્રીમદ ભાગવત કથાક્રમ પ્રારંભ કરીએ, આગળ વધારીએ. ગત સત્રે અહીંયા આપણે સાંભળ્યું ક્યાં હતા? બધું મારે જ યાદ રાખવાનું. હું તમને કહું, જ્યારે આ તો 10-15 વર્ષ પહેલાંની વાત છે, અમે અમારા ગુરુના ચરણોમાં બેસી અને આ ભાગવત સાંભળતા. વધારે માણસો નહોતા, 5-10-15 હોય અને કથા સંભળાવે. હવે બોલીશ તો અભિમાન થઈ જશે, પણ જ્યારે જ્યારે આમ કથા થાય
અને આમ બેસે અને કહે કે ગઈ વખતે આપણે ક્યાં પહોંચ્યા હતા, પહેલાં જ મારી આંગળી ઉપર હોય. અને પછી તો એવું થયું કે એ વ્યાસપીઠ ઉપર બેસે અને મારું જ નામ લે કે મારું નામ લાલો હતું, પછી લાલોમાંથી લાલ ગોવિંદ થયા. તો લાલા બતાવો આમ કહાં થે લાસ્ટ ટાઈમ આપણે ક્યાં હતા, અને હું પછી તમારી જેમ ઢ નહોતો. ખેર હું મજાક કરું છું, આપને તો બહુ યાદ રહે છે, ઘણું ઘણું યાદ રહે છે. આપણે કાલે માં કુંતાની સ્તુતિ, માં કુંતા ધન્યવાદ આપે છે કે કૃષ્ણ તમે અમારી બહુ રક્ષા કરી, હે ભીમની રક્ષા કરીને, લાક્ષાગ્રીમાં રક્ષા કરી, દુર્વાસાના શ્રાપથી રક્ષા કરીને, પછી કુરુવંશની સભામાં દ્રૌપદીની વસ્ત્રહરણ થતું હતું અને તમે પ્રકટ થયા, વસ્ત્ર અવતાર બની અને રક્ષા કરી. એક ફણગું ફૂટી રહ્યું છે મનમાં, કહી દઉં. આપણે ત્યાં એવું વર્ણન છે કે 999 ચીર પૂર્યા, રાઈટ? કોઈ પણ સ્ત્રીને ઢાંકવા માટે એક ચીર કાફી હોય, શા માટે આ બધું વધારે બગાડ કરવો જોઈએ? આમ પ્રશ્ન થાય ને. એક એક સાડી કાફી હતી દ્રૌપદીની રક્ષા કરવા માટે, એક સાડી કાફી હતી, 999 ચીર શા માટે? અને પાછું એવું નહોતું, એ 999 સાડી લપેટવા માટે દ્રૌપદીને 999 વાર તો ફરવું પડ્યું હશે. 999 નહીં, વધારે. એક સાડીમાં તમારે કેટલું ફરવું પડે છે માતાઓ? 2-5 વાર તો આમ ગોળ ગોળ આંટો મારવો પડે ત્યારે સાડી, આમ એક સાડી પહેરાય. માની લો આપણે 5 વખત ફરવું પડે, મને એટલો આઈડિયા નથી, હું ઘરે જઈને પૂછીશ ત્યારે ખબર પડશે. કારણ કે આ ફણગું તો અત્યારે જ ફૂટ્યું, આ પહેલી જ વાર મારી કથામાં આ પહેલો જ આ પોઈન્ટ આવ્યો છે કે માની લો 2-5 વાર એક સાડી પહેરવા માટે આમ માતાને ફરવું પડતું હોય, 999 વખત, 999 ચીર પૂર્યા, તો 5000 વાર દ્રૌપદીને ફરવું પડ્યું, આમ ચક્કર આવીને પડી ન ગયા હોય? આમ આ બધું ભગવાનને ધ્યાન રાખવું જોઈએ ને, 999 ચીર શા માટે પૂર્યા? ત્યારે એવું થાય કે એક સાડી દ્રૌપદીને ઢાંકવા માટે કાફી હતી, પણ કૃષ્ણ કહેવા માંગે છે કે આ દેશમાં, કે આ ધરતી ઉપર કદાચ ભવિષ્ય આવી ઘટના ઘટે, કદાચ ભવિષ્ય આવું ન થવાની ઘટના ઘટે, અને એ સમયે કોઈ મારું નામ લે, મને પુકારે, તો 998 એડવાન્સમાં જ મોકલી દઉં છું, એડવાન્સમાં આપી દઉં છું. આ છે ઈશ્વરની કરુણા અને કૃપા. તો ભગવાન કૃષ્ણ દ્રૌપદીની રક્ષા કરી અને માં કુંતા ધન્યવાદ કરે. કૃષ્ણ રથ ઉપર બેઠા છે કે માં તમારી આ બહુ સુંદર સ્તુતિ, હું પ્રસન્ન થયો. માં તમારે જે જે જોઈતું હોય તે માંગી લો. સાક્ષાત ભગવાન કૃષ્ણ ઉભા છે ને કુંતાને કહે છે કે તમારે જે જોઈતું હોય તે માંગો. આપણે તો સાક્ષાત ભગવાન ન ઊભા હોય છતાંય મૂર્તિ પાસે કેટલું માંગીએ છીએ, હે? અને એમાં સાક્ષાત ભગવાન જો આપણી પાસે આવે અને આપણને કહે કે માંગ માંગ, આપણે ઓલો આપણે તમારે ત્યાં નથી રોલ હોતો, લોકો કાર્ડ નાખે ને પછી ઓલું બિલ નીકળે અને આખો રોલ હોય ને, એ આખો રોલ ભરાઈ જાય, એટલું લાંબુ લિસ્ટ થાય. છતાંય ભગવાનને કહીએ, હજી યાદ ન થતું, કાલે અમે તમને કહેશું. ઓમ જય જગદીશ હરે, સુખ સંપત્તિ ઘરે આવે આપણે રોજ માંગીએ છીએ ને, પણ ધન્ય છે માં કુંતા જો ભગવાન પાસે માંગું. હવે તમે કહો, આપણે ભગવાન પાસે ન માંગીએ તો કોની પાસે માંગીએ? માંગવાનું સાચું ઠેકાણું જ તો આ છે ને. એટલે ઘણીવાર લોકો એમ કહેતા ને, ભગવાન પાસે ન મગાય, તું ન માંગતો, અમને માંગવા દે.
તું આમ ગામ પાસે માગે છો ને એની કરતાં હજારો ગણું સારું છે ઈશ્વર પાસે માંગીએ. આપણે જેના આશ્રિત છીએ એની શરણમાં નહીં જઈએ તો કોની શરણમાં જશું? ભગવાન પાસે માંગીએ, ભગવાન રાજી થાય. ગીતામાં હવે ગીતા ભાગવતને સમજવા ગીતા ખોલવી જ પડે. ગીતામાં કૃષ્ણએ કહ્યું કે ચતુર્વિધા ભજંતે માં જના સુકૃતિનો અર્જુન આર્થ અર્થાર્થી જિજ્ઞાસુ જ્ઞાની ચ ભરતર્ષભ. કોઈ જ્ઞાની મારી પાસે આવે, કોઈ દુઃખી મારી પાસે આવે, અરે કોઈ જિજ્ઞાસુ આવે કે કોઈ કોઈ ધનની લાલસા માટે, પૈસાની લાલસા માટે મારી પાસે આવે, છતાંય અર્જુન ઉદારા સર્વ ઇતે, મારી દ્રષ્ટિએ તો આ બધા ઉદાર જ છે. કોક મારી પાસે માંગવા આવે ને મને એ ઉદાર જ લાગે છે કે આ દુનિયામાં કરોડો માણસોને છોડી અને મારી પાસે આવ્યો છે, રાઈટ જગ્યાએ આવ્યો છે. ને તો સૂફી શેર લખે ને, ઇસ બસ્તી મેં હમારે આંસુઓ કો કોન પહોંચેગા, ઇસ બસ્તી મેં હમારે આંસુઓ કો કોન પહોંચેગા, જહા દેખો ઉનકા દામન ભીગા લગતા હૈ. આ સંસારમાં જીવનમાં અનેક દુઃખ હોય, દિલમાં દર્દ હોય, આંખોમાં આંસુ હોય, અને દુનિયામાં કોઈ પણ વ્યક્તિ પાસે જઈએ એ આપણા આંસુ લૂછી ન શકે, કારણ કે પોતે જ રડે છે. અહીંયા તો રાજા હોય કે રંક બધા જ રડે છે. આ મળો તો એમ કે હાવ આર યુ, ફાઇન, મજામાં, પણ પાંચ મિનિટ ઉભારો તો ખબર પડે. એકવાર દિલ્હીના દરબારમાં એક ભિક્ષુક એક ભિખારી જાય છે. રાજા નમાઝ પડતા હતા, ભિક્ષુક રાજાને જોઈને પાછો ગયો, પાછો ફેર્યો. રાજા જલ્દી જલ્દી નમાઝ પડીને ભિખારીને રોકીને કહે કે તું મારા દરબારમાં આવ્યો અને ખાલી હાથ પાછો જાય છે, તારે જે જોઈતું હોય તે માંગી લે. પેલો ભિક્ષુક કહે કે રાજન હું તો બહુ મોટી આશા લઈને આવ્યો હતો કે તમારી પાસે આવીશ તો હું કંઈક માંગીશ, પણ જ્યારે મેં તમને નમાઝ પડતા જોયા ત્યારે મને ખબર પડી કે હું તો ભિખારી છું જ, તમે ભિખારી છો, અને અમે તો નાના ભિખારી કહેવાય, અમે તો એક હાથથી માંગીએ, તમે તો બબ્બે હાથથી માંગતા હતા. રાજા હોય કે રંક, તો પછી સંસારમાં કોઈ પાસે શા માટે માંગીએ? વાયા વાયા શા માટે થઈએ? સીધા ભગવાન પાસે જ ન માંગીએ? માટે તો ભગવાન પાસે માંગવું એ કોઈ ખોટું નથી. ભગવાન આમ શરૂ, આમ જ્યારે ભક્તિ શરૂ થાય ત્યારે તો બધાના હૃદયમાં કામના તો હોય જ, પણ ભગવાન રામકૃષ્ણ પાસે જઈએ. પણ ભગવાન પાસે માંગવું એ સારું છે, પણ એના કરતાં એ વધારે સારું છે કે આપણું એનું ભજન કરીએ, એની ભક્તિ કરીએ, એની માટે ફનાહ થઈ જઈએ, તબાહ થઈ જઈએ, બરબાદ થઈ જઈએ, પણ છતાંય એની પાસેથી કંઈ માંગીએ નહીં. માંગવું, હજુ હું કહું છું, માંગવું એને હું ધિકારતો નથી, ખોટું નથી કહેતો. મેં આગલા ઘણી કથાઓમાં ક્યારેક કથા પ્રવાહમાં મેં કીધું હશે કે ભગવાન પાસે ન માંગવું જોઈએ. માંગો, માંગે એ સારી વાત છે, કૃષ્ણને ગમે, પણ એની કરતાં વધારે કૃષ્ણને ગમે કે આપણે ભજન કરીએ, એની માટે બધું લૂંટાવી દઈએ, છતાંય એની પાસે કાંઈ ન માંગીએ. હું તમે રાત દિવસ ઈશ્વરનું નામ લઈએ, કથા સાંભળીએ, વ્રત નિયમનું બધું પાલન કરીએ અને પછી ભગવાન પાસે કંઈક માંગીએ ને તો એ આપી દેતો હોય છે, અને આટલું આટલું ભજન કર્યા બાદ જો આપણે ભગવાન પાસે કાંઈ ન માંગીએ, માંગીએ તો વસ્તુ આપીને ભગવાન છૂટા થઈ જાય, અને જો કાંઈ ન માંગીએ ને તો ભગવાન પોતે જ આપણી પાસે આવી જાય છે. એટલે બુદ્ધિમાન વ્યક્તિ ભગવાન પાસે કાંઈ ન માંગે, એ ભગવાનને જ માંગી લે છે. આજે કૃષ્ણ રથ ઉપર બેઠા છે અને માં કુંતાને કહે છે કે માંગો જે જોઈતું હોય તે, દુનિયાની પહેલી એવી નારી, મને તો એવું લાગે કે પહેલી અને છેલ્લી એવી નારી, ન ભૂતો ન ભવિષ્યતિ. માં કુંતા કૃષ્ણ પૂછે શું જોઈએ, શું આપું?
ત્યારે માં કુંતા કહે છે કે કૃષ્ણ તારે મને દેવું જ હોય તો મને દુઃખ આપ, મને દુઃખ જોઈએ. વિપદ સંતુ ન શશ્વત તત્ર તત્ર જગદગુરો ભવતો દર્શનમ યે સ્યાત અપુનર્ભવમ દર્શનમ. કૃષ્ણ મારા જીવનમાં વિપત્તિ આવે, મારા જીવનમાં દુઃખ આવે, મને એવા આશીર્વાદ આપો. કૃષ્ણ કે દુઃખ માંગો છો? આવું તો પહેલી વાર કો કે માંગ્યું. ભગવાન પાસે દુઃખ કોણ માંગે? ભલ ભલા ગમે એટલા ઊંચા સ્થિતિમાં હોય, દુઃખ ન માંગે. માં કુંતા દુઃખ માંગે છે. કૃષ્ણ કે પણ માં દુઃખ શા માટે માંગો છો? માં કુંતા બહુ સુંદર વાત કરે, કૃષ્ણ દુઃખી રહીએ છે ને ત્યારે જ તમારી યાદ આવે છે. જીવનમાં દુઃખી થઈએ, દુઃખી રહીએ ત્યારે તમારું સ્મરણ થાય, ત્યારે જ તમે યાદ આવો છો. બાકી સુખી માણસોને ક્યાં તમારી યાદ આવે છે? તમે કહો કે આ ઓરેન્જબર્ગમાં બહુ સુખી માણસ હશે, શું કથા સાંભળવા આવી શકશે? એને તો અહીંયા આવવામાંય લજ્જા આવે કે અહીંયા અમે જશું. એની કરતાં તો સારું કે ભગવાન આપણને નાના રાખે, દુઃખી રાખે. માં કુંતા કે જન્મ ઐશ્વર્ય શ્રુતિ શ્રીભી એ દમાન મદહ પુમાન નૈવા હત્યમ વિધાતુમ વે ત્વામ અકિંચન ગોચર. ઉચ્ચ કુળમાં જન્મ થયો એનો અભિમાન, બહુ ધન હોય એનો અભિમાન, બહુ સુંદર હોય એનો અભિમાન, જ્ઞાનનો અભિમાન, આ બધા અભિમાન ભજન નથી કરવા દેતા. એની કરતા તો થોડાક અજ્ઞાની બની રહીએ એ જ સારું છે. થોડુંક ધન ઓછું હોય એ જ, થોડાક નાના અમે રહીએ એ જ સારું છે કે ભજન તો કરી શકીએ. બાકી મોટા માણસો ભજન નથી કરી શકતા. આપણે ત્યાં કવિ કાગે એક બહુ સુંદર પદ લખ્યો, કહો ગાઓ. કોણ સજોગે એની કોણ સરાણ્યું અને કોણ દોરી ખેંચનાર રે, એની કોણ દોરી ખેંચનાર. જીવતા રાખી એ જીવ લેતી તી, જીવતા રાખીને જીવ લેતી તી, ઈ કેવી હશે તલવાર. રુદા કેરા મ્યાન મારેતી, ઈ ક્યારેક ક્યારેક બાર નીકળતી. પણ કાગઈ છેવટ બંગલો બોલ્યો, કાગઈ છેવટ બંગલો બોલ્યો, બંગલામાં નથી સાર. ઈશ્વર તું કોઈને આપીશ માં આવા બંગલાનો અવતાર. હિમાળાને માર્ગે જાઉં, મારે નાની ઝૂંપડી થાઉં. હિમાળાને માર્ગે જાઉં, એ મારે નાની ઝૂંપડી થાઉં. કાગઈ છેવટ બંગલો બોલ્યો ને બંગલામાં નથી સાર. ઈશ્વર તું કોઈને આપીશ માં આવા બંગલાનો અવતાર. કારણ કે અંતે તો હેમાળાને માર્ગે જાઉં ને મારે નાની ઝૂંપડી થાવું. મારે ધની અમીર નથી બનવું, મારે એટલું ઊંચું નથી બનવું કે તમારું ભજન ન થઈ શકે. હે શબરી પૂર્વ જન્મમાં મહારાણી હતા, રાજકન્યા હતી શબરી, અને રાજકન્યા હોવાને કારણે સાધુ સંતોની સંગતિ નથી થઈ શકતી. ત્યારે શબરી ભગવાનને કહે કે આ બધું આ રાજાના ઘરે મારો જન્મ નહીં, મારો જન્મ ભીલના ઘરે થવો જોઈએ કે જેથી હું સત્સંગ કરી શકું, ભજન કરી શકું. મીરાબાઈ રજવાડા અને એક રાજાની પત્ની, ત્યારે તો આ બધી બાધા આવી ને. માટે માં કુંતા કહે છે કે મારે ધની, મારે સુખી નથી થવું, તમે મને દુઃખી કરો. કમસે કમ દુઃખમય સ્થિતિમાં કૃષ્ણ તમારી યાદ આવે.
હું તમે જ્યારે સુખી હોય છે ને ત્યારે ભગવાનને યાદ કરતા જ નથી. જો સુખી હોય અને ભગવાનને યાદ કરીએ તો જીવનમાં દુઃખ આવે જ નહીં. દુઃખમય સ્થિતિમાં હું તમે યાદ કરીએ. એકવાર દ્રષ્ટાંતથી તમે સમજી શકો આ બધી વાતો. એક રાજા રોજ સવારમાં જાગી અને દાન કરે. કેવું દાન? એના મહેલના છત ઉપર જાય અને છત ઉપર જઈ ગોળની ગુણ, સાકરની ગુણ, અનાજ, ચોખા, ઘઉં આ બધી ઉપરથી ફેંકે અને પ્રજા આવે લઈને જાય. પ્રજા પ્રસન્ન. વર્ષ, બે વર્ષ, દસ વર્ષ વીત્યા અને એક દિવસ રાજા એકાંત કમરામાં બેઠા હતા, આમ બેચેન હતા, અને મંત્રી ત્યાં આવે છે. રાજાને કહે છે, રાજન આજે તમારી બેચેની, આજે તમારા મુખ ઉપર આમ સ્મિત કેમ નથી? ત્યારે રાજા કહે છે કે મંત્રી હું દસ દસ વર્ષથી મારી પ્રજાને દાન કરું છું, આટલું બધું હું એને જીવન જરૂરિયાતની વસ્તુ આપું છું, પણ લોકો આવે તો છે, આ બધી સાધન સામગ્રી લઈ અને પોતપોતાના ઘરે વયા જાય, મારી સામું કોઈ નથી જોતું. આમ હું ઉપરથી બધું નાખું, આવે એટલે લઈને વયો જાય, મારી સામે કોઈ નથી જોતું, કંઈક થેન્ક યુ, ધન્યવાદ, હાથ જોડવા એવું કોઈ કરતું નથી, બસ લઈને વયા જાય. પેલો મંત્રી કે આ બધા તમારી સામે જોવે એવું તમારે કરવું છે એમ? એ કે હા. તો આપણી પાસે એક પ્લાન છે. શું? કે તમે દસ વર્ષથી આ ચોખાની ગુણ, ઘઉંની ગુણ, ગોળની વેલી, સાકર આ બધું ઉપરથી ફેંકો છો ને, કાલે પાણા ફેંકો, કાલે મોટા મોટા પથ્થર ફેંકો અને જો કમાલ. અને રાજા મંત્રની વાત માની અને બીજા દિવસે ઈ રાજા આ અનાજની ગુણ અને જીવન જરૂરિયાતની વસ્તુને બદલે ઈ છત ઉપરથી પથ્થર ફેંકે છે. અને જેવા પથ્થર ફેંક્યા, કોઈકના માથે, કોઈકના ખંભે, કોઈકના હાથે, કોઈકના પગે, અને બધા ઉપર જોવા માંડ્યા. આ રોયો કોણ છે? કથા તો નાની છે પણ સાર ગર્હિત છે કે જ્યાં સુધી પ્રજાને જીવન જરૂરિયાતની વસ્તુ મળતી હતી, સુખ હતું, કોઈએ ઉપર ન જોયું, અને જેવું જીવનમાં દુઃખ આવ્યું તરત ઉપર જોવા માંડ્યા. મારા ને તમારા જીવનમાં કંઈક એવું છે, જીવનમાં જ્યાં સુધી સુખ સંપત્તા હોય ને, ઈશ્વર યાદ નથી આવતા, જેવું દુઃખ આવે ઈશ્વરની યાદ આવે. નારદ તો એવું કહે છે ભાગવતમાં કે જેના જીવનમાં દુઃખ આવે ને, એ ઈશ્વરની બહુ મોટી કૃપા છે. બલદેવભાઈ, આપણા જીવનમાં કંઈક એવી અઘટ ઘટના ઘટે, દુઃખ આવે, સમજવું ઈશ્વરની કૃપા છે. એ આપણને મોકો આપે છે એનું સ્મરણ કરવાનો, એનું ભજન કરવાનો મોકો આપે છે. આપણે કથા સાંભળશું, મહારાજ પરીક્ષિતને ખબર પડી કે એને શ્રાપ લાગ્યો છે અને સાત દિવસમાં મરવાના છે, અને પરીક્ષિત તત્સાધુ મનીએ. પરીક્ષિતે શું કીધું? કે મને આ બહુ ગમ્યું. કે નલમ પ્રસક્તસ્ય વિરક્તિ કારણમાં શ્રાપ નહીં, આ મારા વૈરાગ્યનું આભૂષણ છે. બાકી હું પરીક્ષિત, મને ક્યારે વૈરાગ્ય આવે? પણ આ શ્રાપ એવો મળ્યો કે મને વૈરાગ્ય થયો, અને હવે બધું છોડીને, બધું મૂકી અને વનમાં વયો જઈશ. આપણા જીવનના અમુક દુઃખો ભક્તિનું બહુ મોટું કારણ બની જતા હોય છે. ને કોને ખબર, આપણામાંથી ઘણા બધા પ્રાયઃ કંઈક જીવનમાં એવું દુઃખ થયું હોય અને ઈશ્વર પાસે આવી અને પછી ઈશ્વર સાથે પ્રેમ થઈ જાય, એવી ઘટનાઓ ઘટી છે આપણા જીવનમાં. માં કુંતા દુઃખ માંગે છે, પ્રભુ મને દુઃખ આપો. નહીં નહીં માં, બીજું કંઈક માંગો, બીજું કંઈક માંગો. તો અંતે માતા કુંતા કહે છે કે જેમ ગંગાની ધારા પ્રચંડ વેગે વહે, એને રૂકાવટ તો આવે, મોટા મોટા પહાડ, પથ્થર, પર્વત, પણ એ પહાડોને તોડી, પથ્થરોને ફોડી અને ગંગા જળ આમ વહેતું જાય અને અંતે સમુદ્રમાં જઈને ભળે છે, એમ હે પ્રભુ મારી ભક્તિરૂપી ગંગા આ બધા વિઘ્નોને પાર કરી
અને સમુદ્ર રૂપી તમારા ચરણોમાં ભળે એવા તમે મને આશીર્વાદ આપો. જૂનાગઢે આજ કીધું ને, શુદ્ધ ભક્તિ વધે મારી પુરણી માજે વી સહુ સંતો આશીષ સદા દે જોયે વી આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું એ ધન્ય મારું જીવન કૃપાએ મિલે કો. આ તો 500-550 વર્ષ પહેલાનું ભજન છે. આજે જો આને ગાવું હોય તો મારે આમ ગાવું પડે. આંખ મારી ઉઘડે ત્યાં વોટ્સએપ ફેસબુક દેખું આંખ મારી ઉઘડે ત્યાં ન્યૂઝ પેપર ચાય કોફી દે. એ જમાનો હતો કે આમ આંખો ખુલતા જ રામકૃષ્ણના દર્શન થતા. ને આજે આ બધું ન થવાનું, ન જોવાનું જોતા હોઈએ ને આપણું જીવન દિવસ પ્રારંભ થાય છે ને પછી આખો દિવસ એવો જ જાય ને. ખેર, માં કુંતીનું પ્રકરણ સમાપ્ત થાય ત્યારબાદ પિતામહ ભીષ્મ સ્તુતિ કરે ભગવાનને. પિતામહ ભીષ્મની બહુ સુંદર સ્તુતિ. આવો એક બે શ્લોક ગાઈ અને પિતામહ ભીષ્મની સ્તુતિને આપણે વધાવીએ. इति मति रूप कल्पिता वितृष्णा भगवती सात्वत पुंगवे विभोमने. मारो एक ही भजन नहीं मुक्तो आवाज़ने. इति मति रूप कल्पिता वितृष्णा ભગવતી સાત્વત પુંગવે વિભોમ. તમારે ગાવું છે તો આ તમારી બુકમાં છે. સ્તુતિમાં છે 70 નંબર પેજ, પેજ નંબર 70 નંબર 70 નંબરના પાના ઉપર છે. હિન્દીમાં ભાવશે. આપણે બધા એક સાથે ગાઈએ એટલે કદાચ તમે મિસ્ટેક કરો તો એ વાંધો ના આવે. इति मति रूप कल्पिता वितृष्णा भगवती सात्वत पुंगवे विभोमने स्वसुखमुपगते क्वचिद् विहरतुं प्रकृतिमुपेयुषियद्भव પ્રવાહ ત્રિભુવન કમનમ તમાલવરણમ રવિકર ગૌરવ રામબરમ દધાને વપુરલ કકુલાવૃતાનનાજમ વિજય સખે રતિ રસ્તુ મે નવત્યા યુધિ તુર ગરજો વિધૂમ્ર વિશ્વક
कचलुलित श्रम वार्यलङ्कृतास्ये मम निशित शरे विभिद्यमान त्वचि विलसत् कवचेष्टु कृष्ण आत्मा सपदि सखि वचो निशम्यमते निज परयोर्बलयोरथं निवेश स्थितवति परसे निकायुरक्ष्णा हरितवति पार्थ सखे रते ममास्तु સુંદર ભાવથી પિતામહ ભીષ્મ મરતી વેળાએ ભગવાન કૃષ્ણને આ સુંદર સ્તુતિ કરે છે. ભાગવતના શ્લોક છે, તમારી પુસ્તિકામાં ઘરે જઈને પાઠ કરી શકો. વધારે શું કહું? મેં તો જેમ તમને કીધું કે મારી લાસ્ટ કથા નેવાડા લાસ વેગાસમાં થઈ, 225મી કથા, 7 દિવસની કથા, અને 7 દિવસ આ કથા દરમિયાન માત્ર અને માત્ર પિતામહ ભીષ્મની સ્તુતિ ઉપર કથા કરી. 7 દિવસ સુધી માત્ર આ સ્તુતિ ઉપર બોલી શકાય, છતાંય એને પૂરું ન કરી શકીએ, એટલું વિસ્તાર વિશાળ છે. તો આમ પિતામહ ભીષ્મ ભગવાનને સ્તુતિ કરે, યુધિષ્ઠિર મહારાજનો શોક દૂર થાય. ત્યાંથી કૃષ્ણને ખબર પડે, યુધિષ્ઠિર મહારાજને ખબર પડતા કે કૃષ્ણ સ્વધામ સિધાર્યા છે. યુધિષ્ઠિર મહારાજ સમેત 5 પાંડવ દ્રૌપદી, એમના જ્યેષ્ઠ પુત્ર જન્મેજયનું રાજતિલક કરી, હસ્તિનાપુરનો રાજા ઘોષિત કરી, અને પાંડવો હસ્તિનાપુરથી હિમાલયથી સ્વર્ગારોહણ કરી અને વૈકુંઠ ભગવાનના ધામને પ્રાપ્ત થાય. હવે મહારાજ પરીક્ષિતનું રાજ્ય આવ્યું છે. સંસારમાં 2 રાજ્ય એવા થયા જેનો કોઈ બરાબરી ન કરી શકે, અને વિશ્વવિખ્યાત રામ રાજ્ય અને પરીક્ષિત રાજ્ય. દૈવિક દૈહિક ભૌતિક તાપા રામ રાજ્ય કાહું નહીં વ્યાપા. કોઈ દુઃખ નહીં, કોઈ ક્લેશ નહીં. મનુષ્યને તો ન્યાય મળતો હતો, આના રાજમાં પશુઓને પણ ન્યાય મળતો હતો. આજે એવું નથી. આજે બિચારા મનુષ્યને ન્યાય મળે, પણ નિર્દોષ પશુઓને મારી કાપી અને લોકો ખાઈ જાય છે. એટલે પશુઓને તો ન્યાય ન જ મળ્યો કહેવાય. મને ખબર ન પડી કે એક જગ્યાએ મેં અમેરિકામાં જ જોયું, ભારતમાં પણ થતું હોય છે, કે એક કબૂતર, એક કાગડો, કોઈ એક પક્ષી ઉપર જે ઇલેક્ટ્રિકના તાર હોય ને એમાં ફસાણો, તો ફાયર બ્રિગેડ આવ્યું અને ફાયર બ્રિગેડના 25 માણસો આવ્યા અને કેટલી લાલ બત્તી, લીલી બત્તી, પીળી બત્તી, આ બધી બત્તીઓ આવી અને કેટલું ટોળું વળ્યું અને 2-3 કલાકે એ પારેવાને નીચે ઉતાર્યું, એને બચાવ્યું. હું મનમાં વિચાર કરું કે એક પારેવાને બચાવવા માટે 25 માણસોએ ઉદ્યમ કર્યો અને રોજ લાખો મરઘા અને બકરા કપાય છે, એનું શું? મને તો આ સમજાતું નથી. આ કયો સિદ્ધાંત, આ કયો ન્યાય, આ કયો કાનૂન છે? એટલે જ આપણે ત્યાં કીધું ને, અંધા કાનૂન હે. આ બધું આંધળું ચાલે છે. પશુઓને ન્યાય અપાતો રામ રાજ્ય અને પરીક્ષિત રાજ્ય. હવે વધારે શું કહું? એક દિવસ મહારાજ પરીક્ષિત દિગ્વિજય કરીને એમના રાજ્યમાં પાછા આવે છે, અને પરીક્ષિત એક અદ્ભુત દ્રશ્ય જોવે છે.
એ દ્રશ્ય શું હતું? ધર્મ પદે કૈન ચરણ વિચ્છા યામુષ લભ્ય ગામ સમાશ્રુ વદનામ વિવત્સામ ઈવ માતરમ. કોઈ વ્યક્તિએ ગાય એક બળદના ત્રણ પગ કાપી નાખ્યા હતા. એ બળદ એક પગ ઉપર ઉભો હતો ને બાજુમાં ગાય હતી અને ગાય રડતી હતી. જે દેશમાં જે સમાજમાં જે સ્થાને ગાયની આંખોમાં આંસુ હોય એ સ્થાન એ દેશ એ સમાજ ક્યારેય સુખી નહીં થઈ શકે, ક્યારેય સુખી ન થઈ શકે. અને અહીંયા તો આંસુ નહીં, અહીંયા તો ગાયનું લોહી પડે છે ધરતી ઉપર. સુખી થવાની કોઈ વાટ જ ન જુએ. ગમે એટલા વિશ્વ સંમેલન કરો, વિશ્વ શાંતિ યજ્ઞ કરો, પણ ગાયનું ખૂન જ્યાં સુધી આ ધરતી ઉપર પડશે ત્યાં સુધી જીવનમાં સુખ અને શાંતિ નહીં આવે. એવું જ એક દ્રશ્ય પરીક્ષિતના રાજ્યમાં. હવે પરીક્ષિતના રાજ્યમાં આ સુધી કોઈ મચ્છરે નહોતું માર્યું અને આવું દ્રશ્ય બળદના ત્રણ પગ કોકે કાપી નાખે અને ગાય રડે છે. પરીક્ષિત રથ ઉપરથી નીચે ઉતર્યા, બળદ પાસે જાય, આ તને આ કોણે તારા ત્રણ પગ કાપ્યા છે? બળદ કાંઈ બોલે નહીં. અરે બોલી ન શકતા હો તો ઈશારો કરો, તમે મને ઈશારો કરો કોણે આ કામ કર્યું છે. બળદ કાંઈ બોલ્યો નહીં. પણ બાજુમાં સાક્ષાત કળિયુગ જે યુગમાં આપણે બેઠા છીએ, ઈ કળિયુગ મૂર્તિમાન સ્વરૂપ, જેમ ગંગા નદી પણ છે અને એક સ્ત્રી પણ છે જે શાંતનુની પત્ની થઈને ભીષ્મનો જન્મ થયો, એમાં કળિયુગ યુગ પણ છે અને કળિયુગ એક મૂર્તિમાન પુરુષ છે. એ સાક્ષાત મૂર્તિમાન કળિયુગ રાજાનું રૂપ લઈને ઉભો હતો અને હાથમાં તલવાર અને લોહી ટપકતું હતું. અન પરીક્ષિત સમજી ગયા કે આ કળિયુગે જ માર્યા છે, પગ કાપ્યા છે. અન પરીક્ષિત મ્યાનમાંથી તલવાર ખેંચે અને કળિયુગને મારવા જાય. કળિયુગ પાસે કોઈ રસ્તો નહીં, બંને હાથ જોડી અને પરીક્ષિતના ચરણોમાં પડી જાય છે, મને જીવન દાન આપો. ક્ષત્રિયો પેલા શરણાગતને જીવનદાન આપતા, ક્ષત્રિયોનો ધર્મ હતો. પરીક્ષિત મનમાં વિચાર કરે કે કામ તો તે એવું કર્યું છે ને હું તને મારી નાખું, પણ હવે તું શરણાગત થયો છે તો હું તને આદેશ આપું કે જ્યાં સુધી મારી ધરતી છે, જ્યાં સુધી મારું રાજ્ય છે, મારા રાજ્યની સીમાથી તું બહાર વયો જા. ત્યારે કળિયુગ કહે છે કે તમારું રાજ્ય તો આખી પૃથ્વી ઉપર છે, આખું પૃથ્વીનું રાજ્ય સામ્રાજ્ય તમારું છે, હું પૃથ્વી છોડીને ક્યાં જાઉં? તમે મને અમુક ઠેકાણે તો સ્થાન આપો, અમુક એવી એવું સ્થાન, અમુક એવા ઠેકાણા આપો જ્યાં હું રહી શકું. ત્યારે મહારાજ પરીક્ષિત કળિયુગને ચાર સ્થાન આપે છે. તમે કહેતા હો તો કહું, નહીં તો જવા દેવા આ વાતને. કહું પાકું, ઉતાર્યું જીવનમાં ઉતારશો તો કહું. ભાગવતની જ વાત છે, આપણી ખીચાની કોઈ વાત જ નથી આમાં. તમે તો સમજી જ ગયા છો, ચાર દિવસથી સાંભળો છો. ત્યારે મહારાજ પરીક્ષિત કળિયુગને ચાર ઠેકાણે સ્થાન આપે છે. હવે મારે તમને પેલા પ્રમાણ આપવો પડે, ને તો તમને એમ થાય કે આ એની પોતાની વાત કરે છે. પરીક્ષિત બોલ્યા સંસ્કૃત, અભ્યર્થી તત્તદા તસ્મે. શું કીધું? અભ્યર્થી તત્તદા તસ્મે સ્થાનાની કલયે દદો. કલયુગને સ્થાન આપ્યું ક્યાં? ચાર જગ્યાએ. ચાર જગ્યા કઈ? દૂતમ પેલી, પાનમ સ્ત્રિયહ સૂના. દૂતમ પાનમ સ્ત્રિયહ સૂના યત્ર અધર્મ ચતુર્વિધા. ચાર ઠેકાણે કળિયુગને સ્થાન દીધું, દૂતમ પાનમ સ્ત્રીય સુના અને યત્ર અધર્મ ચતુર્વિધા. આ ચાર એવા ઠેકાણા જે અધર્મના સ્થાન છે. આપણે આમ તો કળિયુગમાં છીએ, પણ કળિયુગનો મોટામાં મોટો પ્રભાવ, કળિયુગનો સૌથી વધારે પ્રભાવ ચાર વસ્તુમાં છે. આ ચાર એવા પાપ છે જે તમે કરવા માંડો તો પછી હજારો પાપોમાં ફસાઈ જશો, હજારો પાપો.
આમ તમે ક્યારેક ડાયરેક્ટ તો નહીં જોયું પણ ફિલ્મોમાં જોયું હશે, ઓલું દલદલમાં કોઈ ફસાઈ જાય ને પછી જેટલું બહાર નીકળવાનો પ્રયાસ કરીએ એટલું અંદર જતો જાય. પાપ તો હજારો છે પણ આ ચાર પાપ બધા પાપોની જનની છે, અને આ ચાર એવા કાર્ય એવા પાપ જ્યાં કળિયુગનું વિશેષ સ્થાન છે. એ ચાર કાર્ય કયા પરીક્ષિત કહે છે? કહું પછી કાલે આવશો ને? સૌથી પહેલા મહારાજ પરીક્ષિત કહે છે કે ધૂતમ, ભાગવતનો શ્લોક છે ભાઈ, ધૂતમ. ધૂતનો અર્થ થાય જુગાર, ધૂતનો અર્થ થાય જુગાર. મહારાજ પરીક્ષિત કળિયુગને જુગારમાં સ્થાન આપે છે અને કહે છે યત્ર અધર્મ, જુગાર અધર્મ છે. મને લજ્જા, ભારત ભૂમિના લોકોને લજ્જા આવી જોઈએ કે સાતમ આઠમ કૃષ્ણનો જન્મ હોય અને લોકો જુગાર રમવા બેસે છે. તાર દાદા જુગાર રમતા હતા, પાંડવો દ્રૌપદીને હાર્યા, કમસે કમ એ તો જુઓ. આ બધું ઇતિહાસો આપણને શીખવે કે આ ન રમવું જોઈએ. મને તો એ નથી ખબર કે આ જુગાર રમવાની સ્થિતિ આ બધું ક્યાંથી ચાલુ થયું. કથા સાંભળવી જોઈએ. ધૂતમ જુગાર, જુગાર, જુગારમાં કળિયુગનું સ્થાન છે. નાનો મોટો ગમે એવો જુગાર, મારે નામ નથી લેવા, તમે જાણો જ છો. આપણે રમતા ન હોઈએ, રમાડતા હોઈએ, આવું બધું થતું હોય, પણ જુગારમાં કળિયુગનું સ્થાન છે. જુગાર રમનાર માણસ જો પોતાને ધાર્મિક કહેતો હોય તો એ કાલથી બંધ કરે, કારણ કે ભાગવતના શ્લોકમાં લખ્યું યત્ર અધર્મ ચતુર્વિધા, એ ધર્મ છે જ નહીં, જુગાર રમનાર અધર્મી છે. બીજું સ્થાન ધૂતમ પાનમ સ્ત્રીય સુના, બીજું સ્થાન છે પાનમ. પાનમ એટલે નશો, કોઈ પણ પ્રકારના નશામાં કળિયુગનું સ્થાન છે, યાદ રાખજો. મહારાજ પરીક્ષિત કળિયુગને વિશેષ સ્થાન આપે કે તું નશામાં જઈને બેસી જા. કોઈ પણ નશો જેમાં કળિયુગ હોય છે, નશો કરનાર માણસ ધર્મના માર્ગ પર ન ચાલી શકે. એને ચાલવું હોય પણ એ નશો જ્યાં સુધી હોય એને ચાલવા જ ન દે, ધર્મના કાર્ય કરવા જ ન દે. નશો તમે તો ન જ કરતા હો પણ નશો ન કરવો જોઈએ. નશો એટલે એટલે શરાબનો નશો, દારૂનો નશો. નશો એટલે એટલે સિગરેટનો નશો કહેવાય. પછી ગુટખા, તંબાકુ, પાન માવા, આ બધો નશો કહેવાય. પછી કહેતા હોય તો કહું ચા અને કોફી પણ એક નશો છે. હવે મારે અમેરિકામાં આ વાત કરવી એટલે મારે તો કેટલું ધ્યાન રાખવું પડે, કારણ કે આખું અમેરિકા તો કોફી ઉપર ચાલે છે. અમેરિકાના માણસોના શરીરમાં બ્લડ નહીં, કોફી દોડે છે. અને યુરોપમાં જઉં તો બ્લડમાં લોહી નહીં, ચા દોડે છે. પણ કોફીમાં જે કેફેન છે એ એક નશો છે. ચાઈમાં જે કેફેન, જે ટોક્સિન આદિ જે પદાર્થ આવી એક નશો છે. આ નશામાં કળિયુગનું સ્થાન છે. ચા ને કોફી પીવો તો ધર્મ ન કરી શકો તમે. તમે ધર્મમાં પાપા પગલી કરી શકો પણ ધર્મમાં પ્રોગ્રેસ તો ન જ કરી શકો, કારણ કે યત્ર અધર્મ ચતુર્વિધા, આ એક અધર્મ છે, કળિયુગનું સ્થાન છે. હવે તમને હું ચોખવટ કરું, આ ચાની કંપની વાળા સાથે, કોફીની કંપની વાળા સાથે મારી કોઈ દુશ્મની નથી કે હું તમને આ બંધ કરાવવા આવ્યો છું. આ તો તમે મને વ્યાસપીઠ ઉપર બેઠાડ્યો છે તો મારો તો ધર્મ કહેવાય કે હું સત્ય બોલું. પછી હું તમને મસ્કા મારું ને બધું કરું ને તમને ખુશ રાખું, એવું મારે શું, મારે તમારી પાસે શું જોઈએ છે? મારે તો સત્યથી તમને અવગત કરાવવા છે. પછી જીવનમાં ઉતારવું ન ઉતારવું, આજે કાલે જ્યારે જે કરવું હોય તે, પણ સત્ય તો જાણી લેવું કે ચા કોફી, હવે શરાબ તો ન જ પીતા હોઈએ આપણે, પણ
સિગરેટ, પણ ચા કોફી પણ એક નશો છે. આપણે આવું કહીએ ને ત્યારે કે ચા તો નહીં જ છૂટે, ચા છોડીએ તો અમારું માથું દુખે. હવે હવે તમે વિચાર કરો, એનો અર્થ તો એ જ થયો ને કે ચાએ તમને વશમાં કરી લીધા છે. એટલે એ નશો જ થયો ને કે જેને જેનું તમને બંધાણ છે, જે વશમાં થઈ ચૂક્યા છો તમે ચાના વશમાં, કોફીના વશમાં. આ બધા નશા આપણા મસ્તિષ્કના સૂક્ષ્મ તંતુને સુપ્ત કરી નાખે છે, અને આવા સૂક્ષ્મ મસ્તિષ્કના તંતુ જ્યારે સુપ્ત થઈ જાય ત્યારે ધર્મના માર્ગ પર આપણે ચાલી નથી શકતા. છોડી દો તો બહુ સુંદર વાત છે, પણ પ્રયાસ કરજો. તમારા દીકરાના આ શબ્દો તમે ધ્યાન રાખજો, કોઈ મોટી વસ્તુ નથી આ. બળદેવભાઈ તો મળ્યા નહોતા, એને ખાલી ક્રુઝમાં બુકિંગ કરાવ્યું અને પછી જોયું કે આ કોણ છે, જે કોની કથા છે, અને યુટ્યુબમાં એણે કથા સાંભળી અને કથામાં આ જ પ્રસંગ હતો, અને એ જ દિવસે ચા મૂકી. મેં કાલે જ પૂછ્યું કે તમે ચા મૂકી એક દોઢ વર્ષ થયું, તમને કેવું લાગે છે? એ કે હવે ચા જોઉં ને તો મને ઉલટી થાય છે. તમે આ માઇકમાં તમે એમનો ક્યારેક અનુભવ જોજો. અઘરું નથી, સંકલ્પ, દ્રઢ વિશ્વાસ, દ્રઢ સંકલ્પ હોવો જોઈએ. જ્યારે આપણે આટલું ધર્મ કરીએ, આટલી આટલી તપસ્યા, મહેનત, આટલું બધું સમર્પણ કરીએ, તો એક વસ્તુ માટે શા માટે અટકીએ છે? આપણા આધ્યાત્મિક જીવનના પ્રોગ્રેસમાં બહુ મોટું સ્પીડ બ્રેકર છે. એટલે તમે આની ઉપર વિચાર કરજો. ભાગવતનું આ વચન છે ભક્તો, તમે વિચાર કરજો. અને આ જ કથામાં જો તમારે છોડવું હોય ને તો આની જેવું એકે નહીં, જન્માષ્ટમી આવે છે અને ભાગવત કથા છે. જન્માષ્ટમીના દિવસે ભાગવતની સાક્ષી, ભગવાનની સાક્ષી, કથાની સાક્ષી, ભક્તોની સાક્ષીમાં તમે તમારા નામ અને સંકલ્પ લખાવી દેજો. હું અહીંયાથી એનાઉન્સમેન્ટ કરીશ અને ઠાકોરજી તમારો સંકલ્પ પૂરો કરશે. આની જેવો અવસર નહીં આવે, વાટ ન જુઓ. ફરીથી જૂનાગઢને યાદ કરું, આજની ઘડી રણિયામણી, આજની ઘડીને માણી લો. આજની ઘડી જ રણિયામણી છે કે જાગ્યા ત્યારથી સવાર. ભક્તો, અજ્ઞાન હતું ત્યાં સુધી હતું, પણ આજે જ્યારે જ્ઞાન થયું છે, પ્રયાસ તો કરીએ. ઈશ્વર પ્રયાસ જોવે છે, ભગવાન પ્રયાસ જોવે છે. પછી જે થવું, બીમાર પડશું, આ થશું, તે થશું, એ ઈશ્વરના હાથમાં. આપણે પ્રયાસ તો કરીએ, ભગવાન આપણો સંકલ્પ પૂરો કરે. તો પરીક્ષિત મહારાજ કળિયુગને સ્થાન આપે, પેલું સ્થાન જુગારમાં. રમતા હોય તો બંધ કરજો, અને જો રમવું જ હોય તો પોતાને ધાર્મિક માનવાનું બંધ કરજો. બીજું સ્થાન નશામાં આપે, ચા કોફી શરાબ સિગરેટમાં પીતા હો તો બંધ કરો, અને જો પીતા જ રહેવું હોય તો ઈશ્વર પ્રાપ્તિની આશા છોડી દેજો. આગળ વધવું છે, હવે આગળ હજી જવું છે. દૂતમ, બસ દૂતમ પાનમ સ્ત્રીય સુના. આગળ કે છે સ્ત્રીય, આવું તો આપણે કરતા જ ન હોઈએ. જે પતિ પોતાની પત્ની વગર બીજી કોઈ સ્ત્રીનું સમાગમ કરે, કે કોઈ સ્ત્રી પોતાના પતિ વગર બીજા કોઈ પુરુષનો સંગ કરે, ત્યાં કળિયુગનું સ્થાન હોય છે. અને આ ઇન્ટરનેટ ને ફેસબુક આવ્યા પછી તો આ પાપ બહુ વધી રહ્યું છે. તમે તો બચેલા જ હશો, પણ તમારા બાળકોને આનાથી બચાવજો. આપણા બાળકો નિર્દોષ હોય છે, અને મિત્રતા હોય, ફ્રેન્ડશીપ હોય, પણ એ ફ્રેન્ડશીપ ક્યારે કામ વાસનામાં બદલાઈ જશે? કારણ કે ત્યાં કળિયુગ છે, આજ નહીં તો કાલે એ પાપ કરી જ બેસશે. બાળકો ઉપર વિશ્વાસ છે, પણ કળિયુગ ઉપર વિશ્વાસ નથી. આ વસ્તુ એવી છે કે એ પાપ કરાવી જ બેસશે. પછી ગમે એટલો મોટો વિદ્વાન કે પંડિત કેમ ન હોય, આ ત્રીજું સ્થાન છે કળિયુગનું. અને કળિયુગને ચોથું સ્થાન આપે, ધૂતમ પાનમ સ્ત્રીય અને સુના. ચોથું સ્થાન, અખાદ્ય પદાર્થ જે ખાય, ન ખાવાનું જે ખાય, ત્યાં કળિયુગ હોય. તો ન ખાવાનું શું? ભાગવતમાં લખ્યું છે કે માંસમાં કળિયુગ હોય. કોઈ પણ પ્રકારનું માંસ, માછલી ખાઈએ તો કળિયુગ, ત્યાં કળિયુગ હોય.
ઈંડામાં કળિયુગ હોય, માંસ માછલી ઈંડા આ બધું ખાનાર કળિયુગના સ્થાન છે. હજુ એક હૃદય ઉપર પથ્થર મૂકી દો તો એક વાત હજી મૂકી દઉં કે આ આ આ માંસ ખાવાથી કે માછલી ખાવાથી કે ઈંડા ખાવાથી જેટલું જ પાપ લાગે છે એટલું જ પાપ કાંદા અને લસણ ખાવાથી લાગે છે, ઓનિયન એન્ડ ગાર્લિક ખાવાથી લાગે છે. તમે કહેશો કે અત્યાર સુધી બધું બરોબર ચાલતું હતું ને હવે આ બધું આમ જ હોય. તમારે સત્ય જો જો આપણે રોગ થયો હોય અને દવા લેવી હોય તો દવા કડવી જ હોય ને, પણ એ કડવો ઘૂંટ જો એક વખત ઉતારી દઈએ તો રોગ મટી જાય. એમાં મારી વાત કડવી લાગતી હશે પણ એક વાર તમે જીવનમાં ઉતારો જીવન ધન્ય બની જાય. અમે તો ક્યારેય અમુક લોકો કે ને ઓનિયન ગાર્લિક વગર તો ખાવાનું કેમ ખાઈએ, હે આમ આમ અમે કાંદા લસણ વગર તો કેમ ભોજન ભાવે. હું મારી વાત કરું, મેં મારા જીવનમાં ક્યારેય કાંદા લસણ નથી ખાધા અને ખાઈ પીને જલસા કરીએ છીએ અમે. એવી કોઈ વસ્તુ નથી જે કાંદા લસણ વગર નથી બનતી. બહુ તમોગુણ હોય છે કાંદા લસણમાં. આ અસુરોના ખૂનમાંથી કાંદા લસણનું બીજ પ્રકટ થયું છે. આ બધી કથા બહુ પુરાણોમાં મોટી મોટી છે, સમયનો અભાવ છે. કાંદા લસણ ન ખાવા જોઈએ. તમે કહેશો કે અમે તો કેટલી કથા સાંભળી અને કોઈ કથામાં આવું બધું નહોતું. એ નહોતું એટલા માટે એ મહારાજે કથા આ બધું ખાતા હતા. ચા પીધા વગર મહારાજ કથા બોલી નહોતા શકતા. કાંદા લસણ ખાધા વગર એ મહારાજ આ કથા કરી નહોતા શકતા. પણ આ તો ઇસ્કોન છે, આ અમારા ગુરુદેવની કૃપા છે ભક્તો, કે પહેલા અમે જીવનમાં આચરણ કરીએ અને પછી બીજાને ઉપદેશ આપીએ છીએ. અમે અમારા જીવનમાં આ બધું આચરણ કરતા હોઈએ છીએ અને ત્યારે આટલા ફોર્સથી બીજાને કહી શકીએ. બાકી પોતે જ ન કરતા હોઈએ તો બીજાને શું કહી શકીએ. અને અમને વિશ્વાસ એ છે કે આમાંથી રિઝલ્ટ પણ આવશે, કારણ કે અમે 25-25 વર્ષથી આનું પાલન કર્યું છે. તો આની ઉપર તમે વિચાર કરજો, ખાસ કરીને છોડવાનો પ્રયાસ કરજો. અને જન્માષ્ટમી આવે છે, આવા પવિત્ર દિવસે જો સંકલ્પ લેશો તો ઠાકોર તમારો સંકલ્પ પૂરો કરશે, જીવન ધન્ય થશે તમે. તો આમ મહારાજ પરીક્ષિત કળિયુગને ચાર જગ્યાએ સ્થાન આપે છે. હું તમને સંક્ષિપ્તમાં તમને જણાવ્યું. અને કથા તો પછી એવી છે કે જે નશો કરે એ મર્યા પછી આઈપાન નરકમાં જાય. ઓલા યમરાજના દૂતો ટીપી નાખે કે તું નશો કરે, તને આની માટે મનુષ્ય બનાવ્યો તો આટલા શાસ્ત્રો ગીતા ભાગવત આ બધું તને દીધું, જે આ કાંદા લસણ આ બધું ન ખાવાનું ખાય એ કુંભી પાક નરકમાં જાય. આ બધા નરકોના નામ ભાગવતમાં છે. અમુક લોકો કે કોણે જોયું છે આ બધું, તમે કહો કોણે જોયું, તે નથી જોયું, તે નથી જોયું. જેને જોયું એને પૂછ. વ્યાસ મુનિ કે છે, સુખદેવજી બોલ્યા, ગીતામાં કૃષ્ણ બોલ્યા. તમે કદાચ રાજસ્થાનના કોઈ ગામડામાં ન ગયા હોય ને એ ગામડાની વાત અહીંયા નીકળી હોય ને તો કોઈ એમ કે કોણે જોયું, પણ જેને જોયું હોય એ તમને કહી શકે ને, આપણે ભૂલી ગયા છીએ. અમુક લોકો કે નહીં અમે અનુભવ કરશું તો માનશું, અમે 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 આ બધું જોયું નથી પણ અમે પોતે અનુભવ કરીએ નરકનો અને બધું આ બધું કરશું તો માનશું. અમુક વસ્તુના અનુભવ ન કરવાના હોય, એ સદગુરુની વાતો સાંભળીને જીવનમાં ઉતારવાના હોય. અહીંયા અમેરિકામાં ખબર નહીં, આપણે ત્યાં ભારતમાં દર કિલોમીટર 2 કિલોમીટરે એક વિદ્યુત બોર્ડ હોય, એક લાલ ડબ્બો હોય જેમાં 25,000 વોલ્ટનો કરંટ પાસ થતો હોય અને ઉપર લખ્યું હોય ડેન્જર, ડોન્ટ ટચ ડેન્જર, અને પછી ઓલી ખોપડી હોય ને 2 હાડક્યા હોય આવી રીતે. એટલે એ દેખાડવા માંગે છે અહીંયા ટચ ન કરતા નકર આવા થઈ જશો તમે આમ હાડક્યા. હવે કોઈ એમ કે હું નહીં માનું, હું તો અનુભવ કરીશ તો જ માનીશ, તો કર લે. ત્યાં તારા દાદો 25,000 વોલ્ટનો કરંટ છે, હું અનુભવ કરું તો જ માનું, તો કર અનુભવ. એ અનુભવ કર્યા પછી બોલવા જેવો રે ન રે, એ વાંચીને જ જીવનમાં ઉતારી લેવું જોઈએ. એમ ગીતા ભાગવત રામાયણના વચનો વાંચીને જે જીવનમાં ઉતારે એને બુદ્ધિમાન વ્યક્તિ કહેવાય. બુદ્ધિમાની છે આ,
હું તમે આજે ભાગવત ગીતા આટલું બધું કરીએ તો થોડીક વસ્તુ માટે શા માટે આપણે પાછળ રહીએ, આપણે ઓર આગળ વધીએ. તો આમ મહારાજ પરીક્ષિત સ્થાન આપે અને એક દિવસ મહારાજ પરીક્ષિત મીગડા કરવા વનમાં જાય. એમને તરસ લાગે, સમીક ઋષિના આશ્રમે જતા સમીક ઋષિ ધ્યાનમાં મહારાજ પરીક્ષિત મૃતક સર્પ એ સમીક ઋષિના ગળા ઉપર મૂકે અને કોઈ વ્યક્તિ જુએ એમના પુત્ર શ્રીંગીને જેને આ વાત કહે, પરીક્ષિત રાજ્યમાં પહોંચે. શ્રીંગી રડતા રડતા પાછો આવે અને રસ્તામાં જ શ્રાપ આપે કે જે વ્યક્તિએ મારા પિતાના ગળામાં સાપ મૂક્યો છે એ 7 દિવસ પછી તક્ષક નાગ દ્વારા એનું મૃત્યુ થશે. શ્રીંગી ઘરે પહોંચે, રડતા જોઈ સમીક ઋષિનું ધ્યાન ખુલે અને વાત કરી કે મેં શ્રાપ દીધો છે, અને ધ્યાન કરીને ખબર પડી કે આ તો પરીક્ષિતને શ્રાપ દીધો છે. ગોરમુખ નામના મુનિને મોકલે કે જાઓ પરીક્ષિતને કહો કે તમને શ્રાપ મળ્યો છે, આ શ્રાપથી મુક્ત થવાનો ઉપાય કરી લો. અને આ વાત પરીક્ષિતને ખબર પડી કે આજથી ઠીક 7મા દિવસે મારે મરવાનું છે. પરીક્ષિત ચાહેત ને તો મરવાથી બચવાનો ઉપાય કરી શકેત, કારણ કે આ પરીક્ષિત હતો, અભિમન્યુનો પુત્ર, પાંડવોનો વંશજ હતો આ. પણ અસુર હોય ને ઈ અમર બનવા માંગે, બાકી સાધુ ભક્ત તો મૃત્યુને સફળ બનાવવા માંગતો હોય છે. મરવાનું તો એક દિવસ છે જ, પણ મૃત્યુને સફળ બનાવીએ. અન મહારાજ પરીક્ષિત નિર્ણય કરે કે મારે મરવાનું જ છે, જો 7 દિવસમાં તો હું મારા મૃત્યુને સક્સેસ કરીશ. આર્ટ ઓફ સક્સેસ તો બધા જાણે છે, આર્ટ ઓફ લિવિંગ, પણ સક્સેસફુલ ડેથ જે છે એ પરીક્ષિત પાસે શીખીએ. હું મારા મૃત્યુને સફળ કરીશ, અને મૃત્યુને સફળ કરવા માટે તો પેલા સંસાર સમાજની આસક્તિથી મુક્ત થઈશ. પરીક્ષિતે પહેલો જ નિર્ણય કર્યો કે એના પુત્ર જન્મે જઈને બોલાવે એનું રાજતિલક કરે. અન મહારાજ પરીક્ષિત હસ્તિનાપુરથી નીકળે છે. એ રાજ પરિવેશ ત્યાગ્યા, ઈ રાજાનું આસન ત્યાગ્યું, ને લાખો લાખ દાસ દાસી નોકર ચાકર રાજ રજવાડા આ બધું જ ત્યાગી અને મહારાજ પરીક્ષિત નીકળી પડ્યા. પ્રજા રોકે, પુત્ર રોકે, પત્ની રોકે, પણ આને તો લાગી ચૂકી છે. પરીક્ષિત નીકળી પડ્યા. પરીક્ષિતે કીધું કે મરવું જ છે તો ઘરે નહીં મરું, અને હું તમને કહું ઘરે નો મરતા, મરવું જ હોય તો ગોકુળ, મથુરા, વૃંદાવન, વારાણસી, કાશી જેવા ક્ષેત્રમાં જઈને પ્રાણ ત્યાગજો, કે મરતા મરતા એ ભગવાન યાદ આવે, ઈશ્વર યાદ આવે. આપણે ત્યાં તો કહેવત છે, મરના ભલો વિદેશ મેં જહાન અપના કોઈ, અને માટી ખાય જનાવરા મહા મહોત્સવ હોય. મરવું હોય તો ઘરે ન મરવું, અને ઘરે તો મરવું જ નહીં. એટલે છોકરાઓને વવો ગાળો આપશે કે આ હવે આ બૂઢો જાય તો સારું. આપણે હું તમને દ્રશ્ય તમને કલ્પ તમે આને ઇમેજિન કરજો કે આ ગઢું બીમાર હોય, આ ઘરડો બીમાર હોય, અને ઘરવાળા પરેશાન હોય, અને હવે તો દીકરા હોય ભગવાનને પ્રાર્થના કરે કે આને હવે તમે લઈ લો. પોતે હેરાન થાય છે ને બીજાને હેરાન કરે. એક દિવસ એની શ્વાસ ફૂલવા માંડે, ડોક્ટરને બોલાવે. ડોક્ટર હાથ ચેક કરે કે બસ હવે 8 કલાક બાકી છે, અને પછી બધાને ફોન કરવાનું ચાલુ થાય, આખો સમાજ, હવે ભાઈ આવો, બધા ભાઈ આવો, આવો આવો. ઓલો મરણાસન વ્યક્તિ મૃત્યુ સાથે સંઘર્ષ કરી રહ્યો છે, પ્રયાસ કરી રહ્યો છે કે ઈશ્વરને યાદ કરું, પણ આખો સમાજ માથા ઉપર ઊભો હોય. દાદા મને ઓળખો છો? ભાઈ મને ઓળખ્યો? હું તમારો ભાઈ. હું તમારી બેન? મને ઓળખી? હવે આ મરતી વખતે ઓળખાણ કાઢવાની શું જરૂર છે? આખું જીવન ઈ જ તો કર્યું તમે, પણ નહીં. પછી અંતે ઓલા વડીલો હોય શું કે એના દીકરાને કે હવે એમના મુખમાં તુલસી પતર ને પાણી મૂકો. હવે મૂકે, એના દીકરાનું મોઢું જોતા જોતા અચ્યુતમ કેશવમ. હવે ગીતામાં કૃષ્ણ કહે ને કે યમ યમ વાપી સ્મરણ ભાવમ ત્યજંતંતે કલેવરમ, મરતી સમયે મન ચિત્ત દ્રષ્ટિ જ્યાં રહ્યું હોય બીજો જન્મ એવો મળે. હવે આ પોતાના દીકરાને જોઈ અને પ્રાણ છોડ્યા છે, એટલે ઈ દાદો દીકરાના ઘરે દીકરો થઈને આવે.
દીકરાના ઘરે દીકરો થઈને, આપણે ત્યાં નથી કોઈને ત્યાં દીકરાનો જન્મ થતો, અને પછી આપણા માતાઓ ખાસ કરીને ઘરડા માતાઓ જાય એ દીકરાને રમાડવા જોવા, અલ આ તો એના દાદા ઉપર જ ગયો છે, એ દાદા ઉપર નથી ગયો, એ દાદો જ આવ્યો છે, એ દાદો જ આવ્યો છે. દાદાને જવું તું વૈકુંઠ, પણ તમે બધા ભેગા થઈને જવા નથી દીધો, કઈક એવું ન થઈ જાય. માટે મહારાજ પરીક્ષિત ઘર છોડીને નીકળે, એમ મરવું જ હોય તો ઘરે નહીં, ઘરમાં ન મરવું. અને હસ્તિનાપુરથી ભાગીરથી ગંગાના તટે ગંગામાં સ્નાન કરે, સંકલ્પ કરે કે 7 દિવસ સુધી અનશન આમરણ, હું ભોજન નહીં કરું, નિદ્રા નહીં કરું, જળગ્રહણ નહીં કરું, પણ 7 દિવસ સુધી શું કરું શું કરું. અનેક ઋષિ મુનિઓ આવે, દાન કરો, આ કરો, તે કરો, પણ પરીક્ષિત કહે છે નહીં, હું તો કથા સાંભળીશ. પરીક્ષિત નિર્ણય કરે કે હું કથા સાંભળીશ, કથા સાંભળીશ. આવો નિર્ણય કરતા જ તત્રોપ જગમુમ ભુવનમ પુનાના મહાનુભાવા મુનિય શિષ્યા, કે પરીક્ષિત કથા સાંભળવાના છે તો કોઈ વિશાળ વક્તા આવશે, કોઈ મહાન વક્તા આવશે અને ભગવત કથા થશે. વગર આમંત્રણે આ સંસારના મોટા મોટા ઋષિમુનિઓ હજારો હજારો શિષ્યોને સાથે લઈ ભાગીરથી ગંગાના કિનારે મહારાજ પરીક્ષિત પાસે આવવા માંડ્યા. અત્રિ, વશિષ્ઠ, ચવન, શરદવાન, અરિષ્ટનેમી, ભૃગુ, અંગિરા, પરાશર, આ એકથી એક વિખ્યાત ઋષિમુનિઓ હજારો શિષ્યોને સાથે લઈ, અમુક લોકો એવું કહે, આપણે કોકને એમ કહીએ ને કે આવો ને કથામાં, કથા બેસી છે હિન્દુ મંદિરમાં સાંભળવા આવો ને, તો શું જવાબ આપે ખબર? અમે કઈ પાપ નથી કર્યા, અમારે કથા નથી સાંભળવી. કેમ? અમે કઈ પાપ નથી કર્યા એટલે અમે બધા પાપીઓ બેઠા છીએ, એટલે અમે તો બહુ બધા પાપ કર્યા છે. જે પાપ કરે એ તો કથા સાંભળે જ, પણ ભાગીરથી ગંગાને કિનારે કથા સાંભળવા કોણ આવ્યું? તત્રોપ જગમુમ ભુવનમ પુનાના. આ એક એક ઋષિમાં એટલી તાકાત હતી કે એક એક ઋષિ આખા ભૂમંડળને પવિત્ર કરી શકે, પણ એવો ઋષિ ભાગવત કથા સાંભળવા માટે આવે છે. તો અત્રિ, વશિષ્ઠ, ચવન, શરદવાન, અરિષ્ટ, નેમી, ભૃગુ, અંગિરા, નારદ, વિશ્વામિત્ર, પરશુરામ, ઉત્ય, ઇદ્રપ્રમદ, ઇદ્મવાહ, મેધાતિથિ, દેવલ, આષ્ટશિણ, ભરદ્વાજ, ગૌતમ, પીપલાદ, મૈત્રે, ઓર, કવશ, અગસ્ત, નારદ, કેટલા ગણાવું? અસંખ્ય ઋષિમુનિઓ, ઋષિમુનિઓની જમાત લાગી ગઈ. અને લાખો ઋષિમુનિઓની વચ્ચે પરીક્ષિત એલાન કરે કે આજે તક્ષક આગે આવે કે સાક્ષાત કાળ કેમ ન આવે, મને કોઈનો ભય નથી, કારણ કે સાધુઓની વચ્ચે ઊભો છું, ગંગાના કિનારે ઊભો છું, મને કોઈનો ભય નથી. પણ તમે મને, તમારામાંથી કોઈ મને ભગવત કથા સંભળાવો, ગાયત્રી, વિષ્ણુ ગાથા, કૃષ્ણ કથા સંભળાવો. સભામાં સન્નાટો છવાઈ ગયો, કારણ કે આ ઋષિમુનિઓ કથા કહેવા માટે નહીં, કથા સાંભળવા માટે આવ્યા હતા. અને સન્નાટો છવાણો, જે વ્યક્તિના હૃદયમાં શુદ્ધ ઈચ્છા હોય એને શુદ્ધ ગુરુ મળે, બાકી મિલાવટ વાલી ઈચ્છા હોય ને તો એને એવા જ ગુરુ મળે. આયા રામ ગયા રામ, હમ બને ગુરુ તુમ બને ચેલા, હમ દોનો મિલકર કરે ઠેલમ ઠેલા. એ ઠેલમ ઠેલા ચાલે સમાજમાં, પણ જો મનમાં શુદ્ધ ઈચ્છા હોય તો સાચું કહેવા વાળા ગુરુ મળે, સદગુરુ મળે. આપણી ઈચ્છા ઉપર ડિપેન્ડ કરે છે કે કેવા ગુરુ મળશે. ગુરુનું તો આખું માર્કેટ છે, મલ્ટીપર્પઝ, પણ ઈચ્છા જો શુદ્ધ હોય તો શુદ્ધ ગુરુ મળે. અર્જુનની શુદ્ધ ઈચ્છા તો કૃષ્ણ જેવા ગુરુ મળ્યા, ત્યાં ઋષિમુનિઓની નૈમિષારણ્યમાં શુદ્ધ ઈચ્છા તો શુદ્ધ ગોસ્વામી જેવા ગુરુ મળ્યા, ભરદ્વાજની શુદ્ધ ઈચ્છા તો યાજ્ઞવલ્ક જેવા ઋષિ અને રામાયણ મળી. મહારાજ પરીક્ષિતની શુદ્ધ ઈચ્છા ઈશ્વરને પ્રાર્થના કરે કે મને કોઈક ભાગવત કથા સંભળાવો. અને એ જ સમયે એલાન કરે સુતજી કે તત્ર ભવાન ભગવાન વ્યાસ પુત્ર. એ જ સમયે એ લાખોની સભામાં, એ મહારાજ પરીક્ષિતની સભામાં વ્યાસ નંદન પરમ વિરક્ત ચૂડામણી કહે છે કે આ પૃથ્વી ઉપર સ્વતંત્ર ગતિથી વિચરણ કરવા વાળા, દિવ્ય લક્ષણ વાળા આત્મરામ, આપ્તકામ, મુક્તકામ, પ્રાત સ્મરણીય, પરમ આદરણીય ભાગવત ભૂષણ, ભાગવત રત્ન, ભાગવત પ્રદાન,
ભાગવત ભાસ્કર વૈયાસકી વ્યાસનંદન શ્રી સુખદેવ ગોસ્વામી પ્રકટ થયા. શ્રી સુખદેવ ગોસ્વામી મહારાજ કી, 16 વર્ષની ઉંમર અને સુખદેવજી પ્રકટ થયા અને બધા ઋષિ મુનિઓ ઉભા. સુખદેવજી ઊંચા આસન ઉપર બેસે, બધા એમના ચરણોમાં બેસે અને સુખદેવ ગોસ્વામી ભાગવત કથા પ્રારંભ કરશે કાલે સાંજે 5 વાગે. ધન્યવાદ. થેન્ક યુ વેરી મચ. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ મહાપુરાણ કી, શ્રી કૃષ્ણચંદ્ર ભગવાન કી, ગિરિરાજ ધરણ કી, નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે. હરે કૃષ્ણા હરે કૃષ્ણા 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 હરે હરે, હરે રામ હરે રામ રામ હરે હરે. બોલીએ ભાગવત ભગવાન કી. વાહ, એકવાર જોરદાર તાળીઓનો નાદ થઈ જાય પ્રભુજી માટે. આજની કથા ખૂબ રંગ રાખ્યો, કેટલાક પોઈન્ટ ખૂબ ટચ કરી જાય એવા છે જીવનમાં. વાત સાચી છે પ્રભુજીની કે જ્યારે આપણે મંદિરમાં આવીએ અથવા તો ઘરે ભગવાનના આગળ બેઠેલા હોઈએ ત્યારે કંઈક માગતા હોઈએ. સારું છે, નો ડાઉટ, આપણો અધિકાર છે પ્રભુજીએ કીધું એ પ્રમાણે. પણ જ્યારે બી આપણા સારા સંજોગો હોય ત્યારે વર્તુ એમને આપવું પણ જોઈએ, એ આપણી ફરજ છે. ગમે તેવા આપણા આવા મંદિરના કોઈ કાર્ય હોય, નાના મોટા, અથવા તો કોઈ પણ કોઈ દુઃખી હોય અથવા એને તમે હેલ્પ કરો, તો એ આપણા સારા દિવસો ભગવાને આપ્યા છે તો આપણે એને આપવું જોઈએ. પ્રભુજીએ બહુ સુંદર કહ્યું આજે. બીજી એક વસ્તુ કીધી, વ્યસન બને ત્યાં સુધી વ્યસનથી દૂર રહેવું જીવનની અંદર ખૂબ ઉપયોગી થશે. શરીર સારું હશે તો આપણે સ્વસ્થ હોઈશું, તો આપણે કોઈ દવાખાનું દારૂ નહીં કરવું પડે, કોઈની હેલ્પ પણ નહીં લેવી પડે, કદાચ આપણા દીકરાઓ નહીં કે કોઈની, અને લેવી પડે તો બરાબર છે, આપણા સંબંધિત છે, પણ દૂર રહીશું તો આટલી આપણે એટલી હદે નહીં જવું પડે કે આપણે એમ કે એમની હાથ લાંબો કરો એ આપણી સેવા માટે. ખૂબ સુંદર. હવે આજના સ્પોન્સરોમાં 7 દિવસની કથાના સ્પોન્સર કાંતિભાઈ અને